હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નનતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 1 અને અધ્યાય 4 ની ચર્ચા કરવા માટે. મારો અવાજ બરાબર આવે છે ને હર્ષા માતાજી? ઓલ વેલ? હર્ષા ભટ્ટજી, નિમિષાજી, તમારો વિડીયો ઓન છે એટલે તમને પૂછી રહ્યો છું, અવાજ બરાબર છે મારો? સંભળાય છે? સંભળાય છે, ક્લિયર જ છે અવાજ. યસ, થેન્ક યુ. ચલો સ્લાઇડ શેર કરું છું. તમને રાધા ગોવિંદજીના દર્શન થાય છે હવે? સ્લાઇડ વિઝિબલ? થેન્ક યુ. શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીશું અને ભગવાનના શાશ્વત ભક્ત પરમ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શ્રીલ પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ નામાની સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બરાબર છે ને? અવાજ આવે છે ને? સ્લાઇડ વિઝિબલ છે ને? દિવ્ય જ્ઞાન લખેલું છે ને? બધું જ ઓકે છે. ઓકે, તો શરૂઆત કરીશું. હરે કૃષ્ણ. વેલકમ એવરીવન. સ્વાગત છે તમારું બધાનું. વેલકમ વેલકમ. ડોક્ટર દીપ્તિ પંડ્યા કો હોસ્ટ આપણે આવી ગયા છે, ડોક્ટર દીપ્તિ પંડ્યાજી. એન્ડ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. વેલકમ. શરૂ કરીએ. અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન. ચોથો અધ્યાય. ગઈકાલે આપણે કર્મયોગ ભણી ગયા. પહેલા અધ્યાયની અંદર આપણે અર્જુન વિષાદ યોગ જોયો. બીજા અધ્યાયમાં ગીતાનો સાર, બરાબર ને? આખી ભગવદ ગીતા એક જ અધ્યાયની અંદર આપે એટલે ગીતાનો સાર. ત્રીજા અધ્યાયમાં કર્મયોગ. અર્જુનજી કન્ફ્યુઝ થાય છે. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં ભગવાનને પૂછે છે, ભગવાન કર્મ યોગમાં આગળ વધવું કે જ્ઞાન યોગમાં આગળ વધવું? મને તમે એક વસ્તુ કયો, કાં તો હું યુદ્ધ કરું કાં બધું છોડી દઉં, શું કરવાનું છે? કન્ફ્યુઝન આપણે જોયું ગઈકાલે. તો ભગવાન કર્મયોગનું જ્ઞાન તો આપે છે, પણ કન્ટિન્યુટીમાં દિવ્ય જ્ઞાન આપી દે છે. આજે અહીંયા આપણે જોઈશું અર્જુનજીનો પ્રશ્ન નથી, ડાયરેક્ટ ભગવાન બોલી રહ્યા છે. હવે આ અધ્યાયને 6 વિભાગની અંદર વિભાજિત કરવામાં આવ્યો છે, જેમાં આ અધ્યાયનું જેવું નામ છે ને એવું જ્ઞાન આની અંદરથી પ્રાપ્ત થવાનું છે. દિવ્ય જ્ઞાન. જે ઘણા ખાસ તો જે નવા પાર્ટિસિપન્ટ છે એને પેલા સાંભળ્યું પણ નહીં હોય અને બરાબર ને સમજ્યા પણ નહીં હોય એવું જ્ઞાન આ અધ્યાયમાંથી આપણને પ્રાપ્ત થવાનું છે. તમારા બધાને એક પ્રશ્ન છે કે બજારની અંદર બહુ બધી ભગવદ ગીતાઓ છે, અવેલેબલ છે. ભગવદ ગીતા આસારામ બાપુની છે, ભગવદ ગીતા કેટલાય બધાની ભગવદ ગીતાઓ છે. શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા યથારૂપ છે. તો તમારા મતે કઈ ભગવદ ગીતા છે એ યોગ્ય છે? તમારે ચેટ બોક્સમાં ટાઈપ કરવાનું છે, અથવા તો તમે અનમ્યુટ કરીને બોલી શકો છો કારણ સહિત. કઈ ભગવદ ગીતા સૌથી ઓથેન્ટિક છે? બોલો, જવાબ આપો.
ઇસ્કોન નહીં પ્રભુજી. ભગવદ ગીતા યથારૂપ. ઓકે, કારણ શું છે? કોઈ કહેશે એની પાછળનું રીઝન? વેદાંત સ્વામી પ્રભુપાદે લખેલું. ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ, મીનાબેન રાવલ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હા, દર્શના ભટ્ટજી બોલો. પરંપરા દ્વારા આવેલી છે એટલે ગુરુ શિષ્ય હા. પરંપરા દ્વારા આવી છે. ખૂબ જ મહત્વનું છે કે ગુરુ શિષ્ય પરંપરામાં છે. આપણી જે ભગવદ ગીતા છે યથારૂપ છે. એ કેવી છે ભગવદ ગીતા? તો કે ભગવાન જે રીતના કે છે પરંપરા. આજે આપણે જોઈશું પરંપરાનું શું મહત્વ છે, શું કામ આપણે પરંપરા વિશે વારંવાર વાત કરતા હોઈએ છીએ, બરાબર. આજે સમજવાની કોશિશ કરીશું. તો બજારની અંદર બહુ બધા સંસ્કરણો છે ભગવદ ગીતાના, પણ એની અંદર સૌથી ઓથેન્ટિક ભગવદ ગીતા યથારૂપ છે. અને એટલા માટે જ તમે જો શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા નહોતી ને એની પહેલા ખાલી ઇંગ્લિશમાં 5000 થી વધારે અલગ અલગ પ્રતો હતી ભગવદ ગીતાની, ઇંગ્લિશમાં જ. બાકી બધી લેંગ્વેજમાં તો ભૂલી જાવ, પણ એનાથી પણ વધારે. તો પણ પ્રોબ્લેમ શું હતો કે કોઈ ભક્ત નહોતા. ભગવદ ગીતા તો હતી પણ ભક્ત નહોતા. પણ જયારે શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા યથારૂપ એઝ ઇટ ઇઝ આવે છે, તમે જો આખા વિશ્વની અંદર પ્રભુ શ્રી રામચંદ્ર અને શ્રી કૃષ્ણજીના ભક્તોનો જુવાળ ફાટી નીકળ્યો છે. શું કામ એવું થયું? તો કે આ પરંપરામાં આવેલી ભગવદ ગીતા છે, એઝ ઇટ ઇઝ છે. ભગવાન જેમ કહેવા માંગે છે ને એ જ રીતના ભગવદ ગીતા છે. કોઈ પણ પ્રકારનું આમાં એડલ્ટ્રેશન નથી, કોઈ મિશ્રણ નથી, કોઈના પોતાના વિચારવાની અંદર છે જ નહીં. શ્રીલ પ્રભુપાદજીના પોતાનો કોઈ વિચારો નથી. ભગવાન જેમ કે છે એ જ રીતના એને આપ્યું છે. તો શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિસ્વા કવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, વિવસ્વાનને માનવોના પિતા મનુને આપ્યો, અને બાદમાં મનુએ આ ઉપદેશ ઈક્ષ્વાકુ મહારાજને આપ્યો. તો આપણને બધાને તો એવું હતું કે ભાઈ આ ભગવદ ગીતાનું જ્ઞાન છે એ ભગવાને હમણાં છેલ્લે દ્વાપર યુગમાં આવ્યા એટલે કૃષ્ણ તરીકે, ત્યારે આ જ્ઞાન અર્જુનને આપ્યું. બરાબર. કેટલા વર્ષ થયા ભગવદ ગીતાને? કેટલા વર્ષ થયા છે ભગવદ ગીતાના જ્ઞાનને? કેટલો સમય થયો છે? 20 લાખ. 5000 વર્ષ. 5000 વર્ષ. એટલે આવી રીતે પેલી વખત આ ગણીએ તો અર્જુન ને આપી. અર્જુન થી ગણીએ તો 5000 વર્ષ. નહીતર કેટલા વર્ષથી ભગવદ ગીતા છે? 20 લાખ. સૂર્ય ભગવાનને આપી 12 કરોડ વર્ષ પહેલા. 12 કરોડ વર્ષ પહેલા. અને પછી આ ધરાતલ ઉપર ક્યારથી છે? 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ. ઓહો, આ તો નવા પાર્ટિસિપેન્ટ ને તેમ થાય કે આ ક્યાંથી તમે નવું લાવ્યા? અમે તો અત્યાર સુધી જે કઈ કોઈ પાસે સાંભળ્યું છે, સમજ્યા છીએ, કે જ્યાં ત્યાં વાંચ્યું છે, અને ઇવન યુટ્યુબમાં કેટલા બધા આચાર્યો સંત મહાત્માઓને સાંભળ્યા છે, બધા એવું કે છે કે દ્વાપર યુગમાં આવ્યા કૃષ્ણ અને અર્જુનને ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું. અને અહીંયા લલિત કુમાર વેદ પ્રભુ તો એમ કે છે કે 12 કરોડ વર્ષ પહેલા તો સૂર્યદેવ વિવસ્વાનને આપેલું છે. 20 લાખ વર્ષથી તો પૃથ્વી ઉપર છે. આ કઈક નવું લાવ્યા તમે ભાઈ. નવા પાર્ટિસિપેન્ટ ને એવું થાય, પણ ખરેખર નવું નથી. જો બરાબર ભગવદ ગીતા વાંચીએ તો ખબર પડે. આ એક શ્લોકની અંદર ભગવાન ભગવદ ગીતાનો ઇતિહાસ સમજાવે છે કે અર્જુનને તો હમણાં દ્વાપર યુગમાં આપી ભગવદ ગીતાનું જ્ઞાન, પણ એની પહેલા શરૂઆતમાં ભગવાન એમ કે છે કે સૂર્યદેવ વિવસ્વાનને આ યોગનું જ્ઞાન આપ્યું. અને એની પહેલા પણ ભગવાન શબ્દ ઉમેરે છે કે અવિનાશી યોગ છે. આ કેવો યોગ છે? અવિનાશી. મતલબ એવું નહોતું કે સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું એની પહેલાય નહોતું ભગવદ ગીતા. ભગવદ ગીતા કેવું જ્ઞાન છે? અવિનાશી છે, શાશ્વત જ્ઞાન છે. મતલબ ઘણા બધા એમ કે ભાઈ તમે બધા ઇસ્કોન વાળા ભગવદ ગીતાને આટલું બધું માનો છો, ભગવદ ગીતા તો હમણાં દ્વાપર યુગમાં આવી, એની પહેલા ભગવદ ગીતા નહોતી, વેદો હતા. અમે વેદોને માનીશું, અમે વેદોને માનીશું, અમે વેદોને ફોલો કરીશું. આ ભગવાન એમ કે છે કે આ તો અવિનાશી યોગ છે ભગવદ ગીતાનો. એવો કોઈ સમય નહોતો, એવો કોઈ કાળ નહોતો કે જયારે ભગવદ ગીતાનું જ્ઞાન હતું નહીં. બરાબર છે. તો ભગવાન અહીંયા એક પરંપરા આપણને સમજાવી રહ્યા છે, અને એ પરંપરામાં આગળ શબ્દ ઉમેરે છે એ અવિનાશી છે, કે એની પહેલા પણ હતી. ભગવાન કહે છે કે મેં સૂર્યદેવ વિવસ્વાનને આપી. આ સૂર્યદેવ વિવસ્વાન તમને ખબર હશે કે જે સૂર્ય ગ્રહ છે એના જે અધિષ્ઠાતા દેવ છે એમનું નામ છે વિવસ્વાન. બરાબર. સૌથી પહેલા એને આપી. પછી મનુ, આપણા બધાના પિતા, માનવોના પિતા મનુ, અને મનુ એ ઈક્ષ્વાકુ મહારાજને આપી. તમને બધાને એમ થાય કે આ વંશવલી ક્યાંથી તમે ચાલુ કરી? પણ આ બહુ જરૂરી છે, ખૂબ જ મહત્વનું છે આ સમજવું. બરાબર. અને ઈક્ષ્વાકુ મહારાજ કોણ હતા ભાઈ?
ઈશ્વાકુ મહારાજ નું તો તમે નામ સાંભળ્યું હશે બધાએ. ભગવાન હા. ભગવાન રામના પૂર્વજ. ભગવાન શ્રી રામચંદ્રજી જે વંશમાં અવતરિત થયા ને એ વંશમાં એમના પૂર્વજ એટલે ઈશ્વાકુ મહારાજ. હવે રામચંદ્રજી કયા યુગમાં આવ્યા હતા ત્રેતા. અને કૃષ્ણજી ક્યારે આવ્યા? દ્વાપર યુગ. તો એ તો દ્વાપરમાં, એની પેલા ત્રેતા યુગ આવી ગયો. રામચંદ્રજી તો પેલા આવી ગયા. તો ભગવાન તો એમ કે છે કે મેં તો રામચંદ્રજીના પૂર્વજ છે એને મેં ભગવદ ગીતા શીખડાવેલી છે. મતલબ મનુએ. કૃષ્ણ એમ કે છે આયા. તો એનો મતલબ એવો થાય કે કૃષ્ણ ખાલી દ્વાપર યુગમાં આવ્યા છેલ્લે એવું નથી. મતલબ તો કૃષ્ણ તો વારંવાર આવે છે, આવો અર્થ થાય ને. બરાબર. ભગવાન એમ કે છે કે મેં સૂર્યદેવ વિવસ્વાનને આપેલી હતી. વિવસ્વાનને મનુ એ ઈશ્વાકુ મહારાજ જે રામચંદ્રજીના પણ પૂર્વજ છે, જે સતયુગની વાત, સોરી ત્રેતાયુગની વાત છે. બરાબર. સમજવાની કોશિશ કરીશું આપણે. બરાબર. તો આ રીતના આ ભગવાન જે વાત કરે છે ને એ પરંપરાની એક્ઝેક્ટલી વાત કરી રહ્યા છે કે ભગવદ ગીતા કઈ પદ્ધતિથી આ જ્ઞાન લેવાનું, કઈ પદ્ધતિથી આપણે આ જ્ઞાન સમજવાનું, ભગવાન એનું મહત્વ સમજાવે છે. ને ભગવાન આ બીજા શ્લોકમાં બહુ ક્લિયરલી કહે છે, એવમ પરંપરામ પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે ને મહતા યોગે નષ્ટ પરંતપ. કે ભાઈ અર્જુન, આ રીતે આ પરમ વિજ્ઞાન છે ને એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવ્યું. ને વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુને આપ્યું, મનુએ ઈશ્વાકુ મહારાજને આપ્યું. અને આ રીતના એ પરંપરામાં આવતું હતું. રામચંદ્રજી સુધી આ બધું જ્ઞાન પરંપરામાં આવતું જ હતું. બરાબર. તો આ રીતના પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓ એ રીતના જાણ્યું. પરંતુ પ્રોબ્લેમ એ થયો કે કાળાંતરે પરંપરા તૂટી ગઈ. પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન છે યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. પરંપરા તૂટી ગઈ. આ જ્ઞાન કેવું છે તો કે રાજર્ષિઓ વિદુ, રાજા અને ઋષિ માટે આ જ્ઞાન છે. કેવા રાજા હતા પેલાના સમયમાં? તો કે જેની અંદર રાજાના પણ ગુણ હતા અને ઋષિના પણ ગુણ હતા. ભરત રાજા છે, પરીક્ષિત મહારાજ છે, યુધિષ્ઠિર મહારાજ છે, આ બધા રાજા ને સાથે સાથે કેવા છે તો કે ઋષિ મુનિઓ છે. એની અંદર એ વૈરાગ્ય પણ છે, એ તપ પણ છે, એ બ્રહ્મચર્ય પણ છે, બધું જ એની અંદર છે. બરાબર. એટલે એ રાજા ને તો એના માટે જે લીડર છે, જેને શાસન કરવાનું છે, એના માટે આ જ્ઞાન છે. અને આપણને તો એમ થાય કે ના ના ગરડા થઈશું ને 65 વર્ષના ત્યારે આ જ્ઞાન લઈશું. ભગવદ ગીતા તો ગરડા માણસો માટે હોય. મોટી ઉંમરના હોય એ આ બધું કરે ભાઈ. અત્યારે તો અમે તો યંગ છીએ, અમે તો મોજ કરીશું, ફરીશું, હરીશું, ખૂબ જલસા કરીશું. પછી અમે તમારા ઘણા દાદા દાદીઓ બાળકોને કહે ને તો પછી બાળકો એમ કે અમે તમારા જેવડા થઈશું ને ત્યારે અમે ભગવદ ગીતા વાંચીશું. એવું નથી. રાજર્ષિઓ વિદુ, રાજા અને ઋષિઓને પ્રાપ્ત થાય એવું જ્ઞાન છે. શું કામ આ પરંપરા જાણવી જોઈએ? તમે બધા સવારનો આ 8 વાગ્યાનો 8 થી 9, 9:30 નું આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સમય તમે મને આપી રહ્યા છો. બરાબર ને? કેટલા બધા ગૃહિણીઓ છે, જોબ કરતા હોય, બિઝનેસમેન છે, ઘણા બધા આની અંદર, ઘણા બધા ફોરેન થી જોઈન થયેલા છે, વિદેશથી જોઈન થયેલા છે. તો તમે બધા તમારો મહત્વનો સમય મને આપો છો. તો તમને એટલી જ ખબર હોવી જોઈએ કે આ જ્ઞાન જ્યાંથી આવે છે અમારી પાસે એ કોઈ ઓથેન્ટિક સોર્સ તો છે ને. તમે બધા મોલમાં વસ્તુ લેવા જાઓ છો તો તરત એનું ઓલું ટેગ જોવો કે નહીં, કઈ બ્રાન્ડ છે. કપડા લઈએ તો આપણે ચેક કરીએ કઈ બ્રાન્ડના છે, શૂઝ લઈએ તો આપણે જોઈએ કઈ બ્રાન્ડના છે. અરે એ તો દૂરની વાત છે. ખાલી આપણે દહીં લેવા જઈએ ને દુકાને તો આપણે ઓલાને કે અમૂલ નું હોય તો આપજે ભાઈ, પેલા કહીએ કે નહીં. બ્રાન્ડ જોઈએ. શું કામ? બ્રાન્ડ આપણને ખબર પડે કે ના ના એ કહેવાય કે મિક્સ નહીં હોય, એની અંદર એડલ્ટ્રેશન નહીં હોય, ભેળસેળ નહીં હોય. તો એટલા માટે ભગવાન આપણને સમજાવે છે કે આ જ્ઞાન લેવાની પદ્ધતિ કઈ છે. તો કે એવમ પરંપરા પ્રાપ્તિ, આ પદ્ધતિ છે. કોઈ એમ કે ના ના મેં ભગવદ ગીતા 10 વખત વાંચી લીધી છે અને મને ભગવદ ગીતા આવડી ગઈ છે, હું તમને સમજાવું. આપણે પૂછવાનું તમારા ગુરુ મહારાજ કોણ, તમે કઈ પરંપરામાં આવો છો? એ એમ કે ના ના મારા કોઈ ગુરુ મહારાજ નથી, મેં ભગવદ ગીતા મારી રીતના સમજેલી છે. તો એને 2 હાથ જોડીને આપણે અહીંયાથી નીકળી જવાનું, એનું પ્રવચન કોઈ દિવસ સાંભળવાનું નહીં. કારણ કે ભગવાન ના પાડે છે. ભગવાન કે છે પરંપરા છે બહુ જ મહત્વની છે. બરાબર. અને એ પરંપરામાં આવતા જે ગુરુ મહારાજ હોય, એમના જે શિષ્ય હોય એમની પાસેથી આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. બરાબર છે. તો હવે સાચા ગુરુને આપણે કઈ રીતના ઓળખશું? આ તમારા બધા માટે પ્રશ્ન છે. સાચા ગુરુને ઓળખવા કઈ રીતે આપણે? બોલો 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 બોલો. બહુ સરળ પ્રશ્ન છે.
અવાજ તો આવે છે ને? માંથી આવેલા હોય. ગુરુ શિષ્ય પરંપરામાંથી આવેલા હોય, જિજ્ઞેશ દરબારજી કે છે. બોલો બીજું, બોલો. બિનિતા માતાજી બોલો, સાચા ગુરુને કેમ ઓળખશું? એ પોતે વિદ્વાન હોવા જોઈએ બધી રીતે. વિદ્વાન હોવા જોઈએ. પછી બીજું કઈ એ ઉમેરવું છે? હર્ષા માતાજી, તમારો અવાજ નથી આવતો. હર્ષા માતાજી, માઇક તો અનમ્યુટ થયું છે પણ ખબર નહીં, તમારો વોઇસ આવતો નથી બિલકુલ. બીજા કોઈને કઈ ઉમેરવું છે? એ કૃષ્ણ ભગવાનની અનન્ય ભક્તિ કરતા હોવા જોઈએ. અનન્ય ભક્તિ હોવી જોઈએ. પદ્મ પુરાણ નો શ્લોક છે, સત્કર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ. પદ્મ પુરાણમાં કે છે સત્કર્મ નિપુણો વિપ્રો, વિપ્ર હોય, બ્રાહ્મણ હોય, મંત્ર તંત્રમાં વિશારદ હોય, 6 પ્રકારના કર્મોની અંદર વિશારદ હોય, બરાબર, એકદમ એક્સપર્ટ હોય, કર્મકાંડી હોય. પણ પદ્મ પુરાણમાં કે છે અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ, અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. જે વિષ્ણુના ભક્ત નથી, જે કૃષ્ણના ભક્ત નથી, એ કોઈ દી ગુરુ બની ના શકે. અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ, કોઈ દિવસ ના બની શકાય. અને પ્રભુજી સ્વપચો, આચાર અને વિચાર સરખા હોવા જોઈએ. આચાર અને વિચાર સરખા હોવા જોઈએ, બરાબર છે. અને એક્ઝેક્ટલી. ભગવાન પાસે જવાનો રસ્તો બતાવે એવો ઉપદેશ આપે. ગોલોકધામની ટિકિટ. ગોલોકધામની ટિકિટ આપે. અને સૌથી એની અંદર જે પરફોર્મન્સ એનું, એને કેટલા પવિત્ર. શિષ્યોને આવી રીતે કર્યું છે. કેટલાક શિષ્યોને મોકલા છે આની પહેલા. હા, બરાબર છે, એક્ઝેક્ટલી. ખૂબ સરસ છે. કૃષ્ણની અનન્ય ભક્તિ એ એની પહેલું ક્વોલિફિકેશન હોવું જોઈએ. ગુરુ જે હોય ને, તો ગુરુ બહુ બધા સમાજમાં ફરે છે. અત્યારે તો હાટડીઓ નીકળી પડી છે ગુરુઓની, બરાબર. ઘણા બધા પોતાનું નામ જ સદગુરુ આપી દે છે, એટલે બધા સદગુરુ તરીકે ઓળખે. એટલે આવા બધા બહુ ફરે છે સમાજની અંદર. સાંભળવામાં આપણે ધ્યાન રાખવું પડે. પદ્મપુરાણ બહુ ક્લિયરલી કહે છે કે અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ, શાસ્ત્ર કહે છે, બરાબર. સેમ ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે કેબા વિપ્ર કેબા ન્યાસી શુદ્ર કે નહીં, યે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. ગુરુ કોણ છે? એ કૃષ્ણ તત્વ વેતા, જે કૃષ્ણને તત્વ તો જાણે છે, ગુરુ છે. અને કોણ કૃષ્ણને તત્વ તો જાણી શકે? તો કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે. એટલે પરંપરાનું ખૂબ મહત્વ છે, બરાબર, યાદ રાખવાનું. અચ્છા, તો પરંપરાની વાત તમે કરો છો, તો કઈ કઈ પરંપરા છે? તો આ પદ્મપુરાણ નો શ્લોક છે, જો. સંપ્રદાય વિહ્નાયે મંત્રાતે નિષ્પતલા મતઃ કલો ભવિષ્યંતિ ચત્વારી સંપ્રદાયના ચત્વાર સંપ્રદાયના. તો 4 પ્રકારના સંપ્રદાયની વાત કરે છે પદ્મપુરાણની અંદર, જેમાં સૌથી પહેલો સંપ્રદાય બ્રહ્મ સંપ્રદાય, પછી લક્ષ્મી. જો તમે વિડીયો ઓન રાખો તો તમે પ્રોપર ગેટઅપમાં હોવા જોઈએ, પ્રોપર વસ્ત્રમાં હોવા જોઈએ. તમને ખૂબ જરૂરી છે, પ્લીઝ, તમને રિક્વેસ્ટ છે, બરાબર. તમે વિડીયો ઓન રાખો તો તમે બીજાને પ્રેરણા આપી શકવા જોઈએ, બરાબર, પ્લીઝ. તો આપણે વાત કરતા હતા બ્રહ્મ સંપ્રદાય, પછી શ્રી સંપ્રદાય, અને શિવ એટલે કે રુદ્ર સંપ્રદાય, અને ચોથું કુમાર સંપ્રદાય. લખવું હોય તો લખી લેજો. આ 4 જ સંપ્રદાય છે શાસ્ત્રમાં આપેલા. આ 4 જ સંપ્રદાય છે. આના સિવાયનો 5મો કોઈ સંપ્રદાય છે નહીં. ઓથેન્ટિક, ભગવાન એમ કહે છે કે મારું જ્ઞાન મેળવવા માટેની ઓથેન્ટિક આ 4 યુનિવર્સિટી છે. આ 4 યુનિવર્સિટીના એફિલેટેડ કોઈ કોલેજ હોય તો ત્યાંથી તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો. બાકી બીજા કોઈ એમ કે ના ના અમે અમારી યુનિવર્સિટી જુદી બનાવી છે, અમારો સંપ્રદાય જુદો છે, તો આ 4 સિવાય કોઈ સંપ્રદાય છે નહીં, બરાબર. પેલું બ્રહ્મ સંપ્રદાય, બીજું ભગવાને 4 વ્યક્તિઓના હૃદયમાં જ્ઞાન આપ્યું. એમાં પેલું બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું. બ્રહ્માજીની નીચે મધ્વાચાર્ય આવ્યા, અને મધ્વાચાર્યની નીચે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા. ચૈતન્ય મહાપ્રભુની નીચે 32મા નંબર ઉપર 80 ભક્તિવેદાંત સ્વામીશીલ પ્રભુપાદ આવ્યા, અને એની નીચે આપણે બધા છીએ. આપણા સંપ્રદાયનું નામ છે બ્રહ્મ મધ્વા ગૌડીય સંપ્રદાય. ઘણા બધાને એમ થાય કે આ ઇસ્કોન, ઇસ્કોન તો અંગ્રેજી જેવું નામ છે, તેને એમ થાય કે આ કોઈ અંગ્રેજીનું એનજીઓ ચાલતું હશે. ઘણા બધા આવું વિચારતા હોય, ના, તો અંગ્રેજોની સંસ્થા છે, અહીંથી બધા પૈસા ભંડોળ ભેગું કરી અને પછી વિદેશમાં પહોંચાડે છે. આવા બધા યુટ્યુબમાં વિડીયો પણ હોય છે. ખરેખર એવું નથી. ઇસ્કોન નામ એટલા માટે આપ્યું છે કૃષ્ણ ભાવનામૃત, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. એવા માણસોનો સંઘ છે આ, કે જે કૃષ્ણને પ્રેમ કરે છે. એવા માણસોનું આ ગ્રુપ છે, એસોસિએશન છે, કે જે કૃષ્ણને પ્રેમ કરે છે, જે ભગવદ્ ગીતાને માને છે, જે શ્રીમદ ભાગવતમને માને છે, અને ભગવદ્ ગીતા ભાગવતમ પ્રમાણે જીવન જીવવાની કોશિશ કરે છે, પ્રયત્ન કરે છે. એવા માણસોનો સંઘ.
એટલે એનું નામ ઇસ્કોન આપ્યું. ઇસ્કોન એટલા માટે કે આખા વર્લ્ડમાં બધા માણસો ઇઝીલી સમજી શકે. બાકી આખું નામ જે લોકો ઇસ્કોનમાં એકવાર આવી જાય તેને ખબર પડે કે ખરેખર સંપ્રદાય કયો છે, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. આ સંપ્રદાય છે અને આ ઓથેન્ટિક સંપ્રદાય છે. કૃષ્ણજીથી શરૂઆત થતી પરંપરામાં ઇસ્કોન આવે છે. એવું કઈ નથી કે શીલ પ્રભુપાદજીએ પોતાનો નવો કોઈ સંપ્રદાય ચાલુ કરી દીધો છે, બિલકુલ નથી. આ સમજવું જોઈએ આપણે, બરાબર. તો આપણો સંપ્રદાય પહેલો. બીજું શ્રી સંપ્રદાય. શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવ્યા, બરાબર. રામાનુજાચાર્ય પછી આગળ અને રામાનંદી સંપ્રદાય પણ કહેવાય છે, તમને બધાને ખબર છે. રામાનંદી સંપ્રદાય આગળ જતા ત્રીજો સંપ્રદાય છે શિવ સંપ્રદાય અથવા રુદ્ર સંપ્રદાય, જેમાં વિષ્ણુ સ્વામી આવ્યા અને વિષ્ણુ સ્વામીની નીચે વલ્ભાચાર્ય આવ્યા, શ્રીપાદ વલ્ભાચાર્ય, બરાબર. અને વલ્ભાચાર્ય તમને બધાને ખબર હશે કે જેને પુષ્ટિ માર્ગીય સંપ્રદાયનું બહોળો પ્રચાર કર્યો. ગુજરાતમાં તો બહુ જ એનો પ્રચાર છે, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, હવેલી સંપ્રદાય. ઘણા વાણિયા વેપારી બધા હોય એ હવેલી સંપ્રદાય સાથે જોડાયેલા હોય છે. તો એ પણ એક ઓથેન્ટિક સંપ્રદાય છે, એ પણ એક ભગવાનનો ઓથેન્ટિક સંપ્રદાય છે. અને પછી કુમાર સંપ્રદાય, એટલે કે 4 કુમારો, બ્રહ્માજીના 4 પુત્રોને હૃદયમાં જ્ઞાન આપ્યું અને એને જે પરંપરા ચાલુ કરી એ કુમાર સંપ્રદાય, જેમાં નિંબાર્ક આચાર્ય આવ્યા કે જેને નિંબાર્ક સંપ્રદાય કહેવાય છે. એક આ નિંબાર્ક સંપ્રદાયે આપણને શુદ્ધ રાધા કૃષ્ણની ભક્તિ આપેલી છે અને એક બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. આ 2 સંપ્રદાય એવા છે કે જ્યાં રાધા કૃષ્ણની ભક્તિ થાય છે અને બાકી જે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં લાલાની સેવા થાય છે, નાના બાળ ગોપાલની, અને રામાનુજાચાર્ય સંપ્રદાયની અંદર લક્ષ્મી નારાયણની સેવા થાય છે. આ 4 અલગ અલગ સંપ્રદાય છે. એમાં આપણો જે સંપ્રદાય છે, જો અહીં 32મા નંબર ઉપર ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ છે, એમના ગુરુ જોઈએ તો ચૈતન્ય મહાપ્રભુ આવે છે. ચૈતન્ય મહાપ્રભુથી આપણે આગળ વધતા જાય તો નારદજીથી બ્રહ્માજી અને બ્રહ્માજીથી કૃષ્ણ. એટલે તમે ક્યાંયથી જ્ઞાન પ્રાપ્ત કરતા હોય તમારે પૂછવાનું તમારા ગુરુ કોણ છે, તમારા ગુરુના ગુરુ કોણ છે, એના ગુરુ કોણ છે. આ રીતના આગળ વધતા એ પરંપરા છે કૃષ્ણજી સુધી પહોંચે છે. બહુ મહત્વનું છે આ, બરાબર છે. આ બહુ મહત્વનું છે. કૃષ્ણજી સુધી પહોંચે છે કે નથી પહોંચતું, આ આપણે જોવું જોઈએ. ઓકે, તો આપણી પરંપરામાં આવતા ષડ ગોસ્વામી ગણ, મેં તમને આનું નામ કીધું હતું, કાલે જ કીધું હતું. કોને નામ આવડે છે 6 ગોસ્વામીઓના? ભગવાનના પરમ ભક્ત છે. ખાલી નામ લેવાથી આપણા હૃદયમાં પવિત્રતા આવે એટલા માટે હું તમને નામ પૂછું છું. બોલો. ગોવિંદકુમાર વેદ પ્રભુ ને એક એડ્રેસ છે, બોલો. બીજા કોઈને આવડે છે? નહીતર પછી બાપુ ને એક ને આવડે છે. ચલો, બીજા કોઈને આવડે છે? પેલા જાણી લો બાપુ કોને કોને આવડે છે, કોને કોને આવડે છે બોલો. ખાલી એટલું કહો ને પેલા, પછી હું પૂછું. 6 ગોસ્વામીઓના નામ કોને કોને આવડે છે? ખાલી 2 જ વ્યક્તિ છે, બીજા કોઈને નથી આવડતા? ઓકે, બોલો બાપુ, બોલો તમે પેલા. ચલો પ્રભુજી, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુનાથ સ્વામી, રઘુનાથ ભટ્ટ સ્વામી અને ગોપાલ ભટ્ટ સ્વામી. એક રહી ગયા કે નહીં? જીવ ગોસ્વામી. જીવ ગોસ્વામી બોલે ને પ્રભુ, રઘુનાથ પછી બોલે. હા, એવું થયું? હાજી હા, અવાજ બરાબર છે. નહીં ગયો. ઓકે. લલિત કુમાર વેદ પ્રભુ, બોલો. કઈ ઉમેરવું છે કે બરાબર છે? ના પ્રભુજી, બરાબર છે. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી અને ગોપાલ ભટ્ટ ગોસ્વામી. હા, ગોપાલ ભટ્ટ ગોસ્વામી ભૂલી ગયા હતા કે નહીં બાપુ તમે? કઈ વાત નહીં. શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ, શ્રી જીવ ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ. આ રીતના યાદ રાખવાનું. શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ, શ્રી જીવ ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ. ભગવાનના અનન્ય અને પરમ ભક્તોમાંના ભક્તો છે. ષડ ગોસ્વામી આચાર્ય છે, આપણી પરંપરામાં આવતા આચાર્ય છે. અને આ જ આચાર્યોના કારણે આજે વૈષ્ણવ સંપ્રદાય છે ફૂલે ફાલે છે. ખાલી બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય નહીં, બધા જ વૈષ્ણવ સંપ્રદાય. શું કામ? કારણ કે વૃંદાવનની બધી લીલાસ્થળીઓને ઉજાગર કરનારા આ આચાર્યો છે બધા. વૃંદાવનમાં તમે જાઓ છો, કેસી ઘાટ, બ્રહ્માંડ ઘાટ, બધા અલગ અલગ કેટલા બધા, બરાબર. ગિરી ગોવર્ધન ની અંદર રાધા કુંડ છે, શ્યામ કુંડ છે,
બરાબર, મુખારવિંદ છે, આ બધી લીલા સ્થલીઓને ઉજાગર કરવા વાળાનું બરાબર શ્રેય છે સંપૂર્ણ એ આમના ફાળે જાય છે. પોતાનું જીવન છે ભગવાનને સમર્પિત કરી અને આપણને ભગવાનની શુદ્ધ ભક્તિનું જ્ઞાન આપી રહ્યા છે. બરાબર, એવા સદગુણો આપણી પરંપરામાં છે, એટલા માટેનો ફોટો મૂકેલો છે. હવે અર્જુન અહીંયા આગળ પ્રશ્ન પૂછે, સોરી, ભગવાન અહીં કે છે કે આ જ્ઞાન લેવાની લાયકાત શું છે? પરંપરામાં તો જોયું, પણ આ જ્ઞાન કોણ લઈ શકે છે? તો ભગવાન કે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. કયો પ્રાચીન યોગ? તો કે જે લુપ્ત થઈ ગયેલું. તો આગળ કીધું ને કે પરંપરા લુપ્ત થઈ ગઈ, પરંપરા તૂટી ગઈ, એટલે ભગવાન કહેવાય અહીંથી હું તને ફરીથી નવું બરાબર જ્ઞાન આપું છું અને હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. તું મારો ભક્ત અને મિત્ર છે. મતલબ કોણ ભગવદ ગીતા સમજી શકે છે? હે, ભગવદ ગીતા કોને સમજાય? તો કે જે ભગવાનનો ભક્ત હોય. હા, હર્ષા માતાજી, જે ભગવાનનો ભક્ત હોય અને જે ભગવાનને પોતાના મિત્ર માને, જે ભગવાનના મિત્ર બનવાની કોશિશ કરે, એ જ ભગવદ ગીતા સમજી શકે છે. બરાબર, અને તેથી આ દિવ્ય વિજ્ઞાનના રહસ્યને તું સમજી શકે છે. કોને કે છે? અર્જુનને. અર્જુન શું કામ સમજી શકે આ રહસ્ય? તો કે ભગવાનનો ભક્ત છે. તો આના ઉપરથી એ ખબર પડે કે આપણે ભગવદ ગીતા સમજવી હોય, શીખવી હોય તો શું કરવાનું? તો કે ભગવાનના ભક્ત બનવું જરૂરી છે. ખાલી આપણે તર્ક વિતર્કો કરવા માટે ભગવદ ગીતા શીખવાની ઈચ્છા હોય અને આપણે લેવલ 1, 2, 3 જોઈન કરતા હોઈએ તો કોઈ દિવસ આપણે શીખી નહીં શકીએ. ભગવાન અહીંયા અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે, બરાબર, કે એનો ભક્ત છે, પરમ મિત્ર છે. હવે આ બધું તો બરાબર છે, પણ તમારા મનમાં એક ડાઉટ આવે કે નહીં? કે ભાઈ અમે તો અત્યાર સુધી એવું સાંભળ્યું છે કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા, એની પહેલા તો કૃષ્ણ હતા જ નહીં, તો આ વિવસ્વાનને, મનુ મહારાજને, ઈશ્વાકુ મહારાજને જ્ઞાન આપવા ગયું કોણ? આપણે બધાએ તો એવું જ ભણ્યા ને. હમણાં જન્માષ્ટમી હતી તો જન્માષ્ટમી બરાબર મથુરામાં જેલમાં જન્મ થયો, દ્વાપર યુગમાં આવ્યા, એની પહેલા કૃષ્ણ નહોતા. આપણને એવું હોય, નવા પાર્ટિસિપેન્ટ ને એવું હોય ને, ખાસ તો જૂના પાર્ટિસિપેન્ટ ના ડાઉટ ક્લિયર હોય, પણ નવા પાર્ટિસિપેન્ટ ને એવું હોય. તો એવો પ્રશ્ન તમને થાય ને એટલા માટે અર્જુન અહીંયા પૂછે છે. અર્જુનને ડાઉટ નથી. અર્જુન શું કે છે કે સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી જ્યેષ્ઠ છે. તમે એમ કહો છો કે આ જ્ઞાન મેં વિવસ્વાનને આપ્યું, પણ વિવસ્વાન તો તમારા કરતા મોટા છે, મતલબ પ્રાચીન છે, બહુ સમય પહેલા થઈ ગયા. અર્જુનને ખબર હતી. હું કેવી રીતે સમજી શકું કે આ વિજ્ઞાન તમે શરૂઆતમાં એને આપ્યું છે? હવે આપણે બે તો મામા ફઈના છોકરા છીએ, અર્જુન કે છે. કોને? કૃષ્ણ. આપણે બે ભાઈઓ છીએ, આપણે બે સાથે મોટા થયા, બરાબર. અને તમે એમ કહો છો કે મેં વિવસ્વાનને આ જ્ઞાન આપ્યું. સમજાવો. આ વાત કઈ હજમ થઈ નહીં. હવે હું તમને એમ કહું નવા પાર્ટિસિપેન્ટને બધાને કે જેટલા પણ ઇન્કાર્નેશન છે, જેટલા પણ અવતારો છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 એની અંદર ભગવાનના 24 અવતારોનું વર્ણન છે, બરાબર. એના સિવાયના ભગવાનના અસંખ્ય અવતારો છે. પછી તમને બધાને 10 અવતારના નામ તો આવડતા હશે, 10 અવતાર, બરાબર. હવે હું તમને એમ કહું કે આ 10 અવતાર હોય, 24 અવતાર હોય કે બીજા કોઈ પણ ઇન્કાર્નેશન હોય ભગવાનના, એ બધાના મૂળ છે એ કૃષ્ણ છે. બધા કૃષ્ણમાંથી આવે છે. આવું કહું તો તમે બધા એમ કે અમે તો એવું સાંભળ્યું હતું કે તો વિષ્ણુમાંથી આવે છે બધા અવતારો. અમે એવું સાંભળ્યું છે કૃષ્ણ એ વિષ્ણુના અવતાર છે, બરાબર ને? તો આ કોનો ડાઉટ છે? આપણો ડાઉટ છે. એટલા માટે અર્જુનજી છે ભગવાનને પ્રશ્ન પૂછી રહ્યા છે, બરાબર, કે કેવી રીતે? તમે તમારા સમકાલીન છો. તો ગીતા કેટલા વર્ષ પહેલા બોલવામાં આવી હતી? લલિત કુમાર વેદ પ્રભુએ જવાબ આપ્યો હતો. એ જવાબને આપણે સમજવા માટે આપણે કાલને જાણવો પડશે. કાલ એટલે સમય, ટાઈમ. આપણે તો જનરલી કેવું છે કે આપણા જન્મથી આજ સુધી ને બહુમાં બહુ તો આપણે ઇતિહાસ ભણ્યા હોય તો અંગ્રેજો, મુગલો સુધી, આપણે બહુમાં બહુ તો બિફોર ક્રાઇસ્ટ સુધી આપણી સમજ મર્યાદિત છે. પણ તમને એમ કે ના 5000 વર્ષ પહેલા, 10,000 વર્ષ પહેલા, લાખ વર્ષ પહેલા, તો આપણે અહીંયા લિમિટેશન પૂરી થઈ ગઈ. તો ખરેખર જે સમય છે કેવો છે? શાશ્વત છે. કેવો? ઇટરનલ છે. જોઈએ કઈ રીતના શાશ્વત છે. તો આ એક સરસ મજાનો ચાર્ટ આપ્યો છે, બરાબર. હવે સમયને સમજવો હોય તો એક બેન્ચમાર્ક લેવો પડે. નાના બાળકને તમારે ભણાવવું હોય, બરાબર, 1 ફૂટ છે, 2 ફૂટ છે, 1 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર, તો એને પેલા એક નાનું 1 ફૂટપટ્ટી એને બતાવવું પડે. જો આ 1 ફૂટપટ્ટી છે, પછી એની અંદર શીખડાવવાનું કે આને 1 સેન્ટીમીટર કહેવાય, આને 2 સેન્ટીમીટર, આને 1 ઇંચ, આને 1 mm. પણ એક બેન્ચમાર્ક લેવો પડે મોટો. કયો? 1 ફૂટનો. એમ આપણી પાસે મોટો બેન્ચમાર્ક લઈએ સમયનો. કોને લઈશું? તો કે બ્રહ્માજીનું આયુષ્ય લઈએ. કારણ કે આ ભૌતિક જગતની અંદર સૌથી મોટું આયુષ્ય હોય તો કોનું છે?
બ્રહ્માજી થી મોટું બીજા કોઈનું આયુષ્ય નથી આ જગતની અંદર, એટલે બ્રહ્માજીના આયુષ્યને લીધું છે. તો જોઈએ અહીં જો સૌથી નીચે કોર્નરમાં લખેલું છે ઇંગ્લિશમાં કળિયુગ. કળિયુગની અવધિ કેટલી છે? 4,32,000 વર્ષ. કેટલી? ઘણા બધાને એમ થાય ઓહો ભાઈ ઘોર કળિયુગ આવી ગયો છે, અમારા સમયમાં આવું નહોતું, હવે તો ઘોર કળિયુગ આવી ગયો છે. અરે આ ઘોર કળિયુગ નથી, આ કળિયુગની શરૂઆત છે. 4,32,000 વર્ષનો કળિયુગ છે. માત્ર ને માત્ર 5,000 વર્ષ ગયા છે. તો હજી તો જો આ કળિયુગ શરૂઆત થઈ ને તો અહીંયા સંધ્યા છે. તો તમને ધ્યાનમાં આવતું હોય તો એક એરો છે, આ એક એરો અને આ બીજો એરોની વચ્ચે કળિયુગ છે, પણ આ નાનો એરો છે ને ત્યાં સુધી તો સંધ્યા છે. બરાબર, તમે કદાચ ચાર્ટમાં ધ્યાન આવતું હોય તો આ બે છે બાજુ બાજુ, અહીંથી અહીંયા સંધ્યા છે ને આ સંધ્યા છે. એ જે સંધ્યા ચાલી રહી છે અત્યારે, હજી તો પ્રોપર કળિયુગ આવ્યો નથી. ભાગવતમમાં વર્ણન છે જયારે પ્રોપર કળિયુગ આવશે ત્યારે શું થવાનું છે. કળિયુગ ખરેખર પ્રોપર હોય ને તો આપણે બધા અત્યારે સવારમાં બેસીને 40 જણા ભગવદ્ ગીતાની ચર્ચાઓ ના કરતા હોય. તો કળિયુગની અવધિ 4,32,000 વર્ષ. એની પેલા દ્વાપર યુગ, એના ડબલ બમણા કરો 8,64,000 વર્ષ. એના 3 ગણા એટલે ત્રેતાયુગ 12,96,000 વર્ષ. અને એના 4 ગણા એટલે કે સતયુગ 17,28,000 વર્ષ. આને કહેવાય ચતુર્યુગી એટલે કે 4 યુગ. હવે આ 4 યુગ છે ને એ એવું નથી કે ભાઈ આ કળિયુગ પૂરો થાય ને એટલે વિનાશ થઈ જશે એટલે બસ પછી શાંતિ, બધા ધામમાં વયા જઈશું, પૂરું. એવું નથી. આવા 4 યુગ તો વારંવાર આવે. આ તો સાયકલ સતત ફરે છે. તો આવા જે 4 યુગ જે છે એ 4 યુગ મળે એટલે એક દિવ્ય યુગ થાય. અને આવા 71 દિવ્ય યુગ એટલે એક મનુ મહારાજનું આયુષ્ય થયું. ખાલી વિચાર કરો કે આવા 71 દિવ્ય યુગ એટલે મનુ મહારાજનું આયુષ્ય. મનુ મહારાજનું આયુષ્ય પૂરું થાય ને જયારે, બરાબર, ત્યારે પણ બરાબર જયારે આ બધા 14 મનુનું આયુષ્ય પૂરું થતું હોય ને ત્યારે પણ એક નાનું એવું પ્રલય આવે છે. બરાબર, અહીંયા એ છે નાનો પ્રલય. હવે એની ઉપર આગળ વધીએ તો આવા જે મનુ છે, બરાબર, આ બધા 14 મનુ અને એની વચ્ચેની જે 15 સંધ્યા એ બધી જયારે ભેગી થાય ને તો ત્યારે બ્રહ્માજીનો માત્ર એક દિવસ બને છે. કેટલો? 1 day ઓફ બ્રહ્માજી, એક દિવસ. બ્રહ્માજીનો દિવસ ને બ્રહ્માજીની જયારે રાત પડે ત્યારે પ્રલય થાય. 8મા અધ્યાયમાં તમે લેવલ 2 માં આવશો ને ત્યારે તમને મિની પ્રલય અને મહાપ્રલય સમજાવવામાં આવશે કે ક્યારે થાય છે પ્રલય. અને બ્રહ્માજી જે છે એવા આવા 36,000 કલ્પ સુધી એ જીવે છે. આ બ્રહ્માજીનું આયુષ્ય છે. કેટલું બધું બ્રહ્માજીનું આયુષ્ય છે. આપણને એમ થાય ને ઓહો કેટલું બધું આયુષ્ય છે. બરાબર, જોઈશું બ્રહ્માજીનું ખરેખર 155.52 ટ્રિલિયન યર્સ નું આયુષ્ય વીતી ગયું છે. બરાબર, બ્રહ્માજીનું 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. 7મો મન્વંતર એટલે કે વૈવસ્વત અત્યારે મન્વંતર ચાલી રહ્યું છે. ક્યારેક તમે પૂજા વિધિ જો બરાબર સાંભળતા હોય ને તમે બ્રાહ્મણો બોલતા હોય કયું મન્વંતર ચાલે છે અને બધું બ્રાહ્મણો જયારે પાઠ કરતા હોય ત્યારે બોલતા હોય છે. કળિયુગના 5,117 વર્ષ પૂરા થઈ ચુક્યા છે. બરાબર, તો આ રીતના આપણે જોઈએ તો સાબિત થાય કે મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવેલી હતી. જોઈશું કે હવે તો કેટલો ખરેખર સમય વીતે. બરાબર, તો આ રીતના આપણે એક સમય જોઈએ તો બ્રહ્માજીની 1 સેકન્ડ એટલે આપણા 1,00,000 વર્ષ થાય. આપણા 1,00,000 વર્ષ થાય ત્યારે બ્રહ્માજીની 1 સેકન્ડ થાય. અને બ્રહ્માજીનો 1 દિવસ એટલે કે બ્રહ્માજીની 24 કલાક એટલે આપણા 864 કરોડ વર્ષ થાય એટલે બ્રહ્માજીની 24 કલાક થાય. અને આવું બ્રહ્માજી 100 વર્ષ જીવે છે. વિચાર કરો બ્રહ્માજીનું આયુષ્ય કેટલું અસીમિત લાગે ને, શાશ્વત લાગે ને, પણ ખરેખર શાશ્વત છે નહીં. બરાબર, અહીંયા મહાભારતનો એક શ્લોક મૂકેલો છે. મહાભારતના શ્લોક ઉપરથી આ કેલ્ક્યુલેશન આપણે લીધું છે. મહાભારતના શ્લોકની અંદર કે છે, બરાબર, કે આ જે જ્ઞાન છે એ ઈક્ષ્વાકુ મહારાજને આપ્યું. ઈક્ષ્વાકુ મહારાજ પહેલા મનુ મહારાજને આ જ્ઞાન આપેલું. તો ત્યાંથી કેલ્ક્યુલેશન કરીએ ને તો આ પૃથ્વી ઉપર ભગવદ્ ગીતા 20 લાખ વર્ષથી છે. કેટલા વર્ષથી? 20 લાખ વર્ષથી. તમને બધાને એમ થાય કે ભગવદ્ ગીતા તો હમણાં 5,000 વર્ષ પહેલા આવી. નહીં, આપણે શાસ્ત્ર વાંચતા નથી, આપણે બરાબર ભગવદ્ ગીતાને ખરેખર સમજતા નથી. બાકી 4થા અધ્યાયના પેલા 2 શ્લોક સમજી જાય ને તોય ખબર પડી જાય કે ભગવદ્ ગીતા એ અવિનાશી છે. આપણે જવાબ આપી શકીએ કે એવો કોઈ સમય નહોતો કે જયારે ભગવદ્ ગીતા નહોતી. 5,000 વર્ષ પહેલા તો ભગવાન ફરીથી આવીને અર્જુનને આપે છે. એટલે કીધું ભગવાને કે આ એ જ પુરાતન જ્ઞાનનો યોગ હું તને ફરીથી આપું છું.
વારંવાર ભગવાન એની પેલા જ્ઞાન આપેલું છે. શું કામ આપણે આ કાળની જે સ્લાઇડ આપણે રન કરી આ કાળ આપણે સમજવું જોઈએ? શું કામ સમજવું જોઈએ? તમારા માટે પ્રશ્ન છે. આ બધું જાણવાની શું જરૂર છે? બ્રહ્માજીનું આટલું બધું આયુષ્ય છે, ને કળિયુગ ને દ્વાપર ને સતયુગ ને ત્રેતા, આટલી બધી અવધિ ને આ જાણવાનું શું કામ? કારણ શું? બોલો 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 બોલો. શું કામ જાણવું છે? એક તો ખબર પડે કે ગીતા પૃથ્વી પર ક્યારે આવી, અને બીજું એ કે જે બ્રહ્માનો આપણે સમય જોઈએ એના પરથી ખબર પડે કે સાયકલ છે એ ફરીને ફરી આવશે. બરાબર છે. ફરી ફરીને સાયકલ ચાલુ રહેશે. એટલે ઘણા બધાને એવું હોય છે કે ભાઈ મજા કરો ને યાર, હવે આગળનો જન્મ થાય નો થાય કોને ખબર, હમણાં પ્રલય થાય, હમણાં ખાલી કોરોના આવ્યો તો બધાને એમ થઈ ગયું ઓહો પ્રલય આવી ગયું. બરાબર, આ કઈ પ્રલય કહેવાય ને. પ્રલય આવે ત્યારે તો બ્રહ્માજીની રાત પડે, પ્રલય આવે 14 લોક ગર્ભોદક્ષાય વિષ્ણુમાં વિશ્રામ પામે. બરાબર, તો આપણને ખબર પડે કે આપણે આપણી ચેતના ક્યાં લગાડવાની છે, આપણે આપણો સમય ક્યાં આપવાનો છે, અને મનુષ્ય જીવન આપણને પ્રાપ્ત થયું છે તો આપણે શું કરવાનું છે. એટલા માટે આપણે કાળને જાણવું પડે. આપણે મોજ મજામાં આપણું જીવન ખર્ચી નાખીએ, બરાબર, અને અંતે બીજું શરીર તો પ્રાપ્ત થવાનું છે ને. બીજા અધ્યાયમાં ભણી ગયા ને, દેહ તથા દેહાંતર પ્રાપ્તિ. એવું આમાં કોઈને ડાઉટ છે? પુનર્જન્મની ફિલોસોફીમાં કોઈને ડાઉટ છે તો પુનર્જન્મના શ્લોકો હું પાછા બીજા અધ્યાયમાંથી કોટ કરું તમને. કોઈને એવું લાગે છે કે આ જન્મ પૂરો થઈ જાય પછી પૂરું થઈ ગયું, બીજો કોઈ જન્મ નથી, એવો કોઈને ડાઉટ છે? ખરેખર ભગવદ ગીતા સમજો તો ખબર પડે કે વારંવાર જન્મ થાય છે. 84 લાખ યોનિઓમાં ફરીએ છીએ આપણે. એટલે એવું બિલકુલ નથી કે અહીંયા મોજ મજા કરી લીધી એટલે વાર્તા પૂરી થઈ ગઈ. નહીં, નેક્સ્ટ બર્થ કન્ફર્મ છે. બરાબર, ક્યાં જવું છે એ આપણે નક્કી કરવાનું છે, અને એ નક્કી આપણે કરવાનું છે એટલા માટે આપણે કાલને સમજવાનું છે કે આપણને થોડુંક આપણે ગંભીર થઈ શકીએ. એટલા માટે આ કાળની સ્લાઇડો છે આની અંદર મૂકેલી છે. બરાબર ને પ્રભુજી, આ વિવસ્વાન કોણ હતા? વિવસ્વાન સૂર્યદેવ, જે સૂર્ય ગ્રહ છે એના અધિષ્ઠાતા દેવ, એનું નામ વિવસ્વાન છે. વિવસ્વાન એટલે એક પોસ્ટ છે. બરાબર, આપણને એમ થાય કે ઇન્દ્ર, ઇન્દ્ર એ નામ નથી, ઇન્દ્ર એટલે કે પોસ્ટ છે. બ્રહ્મા એ નામ નથી, બ્રહ્મા એક પોસ્ટ છે. ધારો કે તમારા સિટીમાં ધારાસભ્ય છે, બરાબર, તો ધારાસભ્ય એ નામ નથી, ધારાસભ્ય એ પોસ્ટ છે. એક વખત એમાં રમેશભાઈ હોય, તો એક વખત એમાં જિગ્નેશભાઈ હોય, એક વખત એમાં હર્ષાબેન હોય. બરાબર, તો આ રીતના નામ બદલતા હોય છે. એવી રીતના વિવસ્વાન જે છે, બરાબર, એ સમયે સૂર્યદેવ હતા. બરાબર, સૂર્યદેવની પોસ્ટ ઉપર બિરાજમાન હતા. બરાબર છે પ્રભુ, આગળ વધીએ. તો હવે ભગવાન આગળ કહે છે, અર્જુનનો ડાઉટ હતો ને, અર્જુને કીધું હતું ભગવાન આપણે બે તો કે સાથે જન્મ થયો, બે સાથે વેકેશનમાં મસ્તી કરતા હતા, તમે એમ કહો છો વિવસ્વાનને જ્ઞાન આપ્યું છે, હે સમજાવો. તો ભગવાન કહે છે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાની હમ વેદ સર્વાણી ન ત્વમ વેદ પરંતપ. હે અર્જુન, હે પરંતપ, હે શત્રુહંતા, તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે. ભગવાન અર્જુનને શું કે છે? તારા અને મારા તો અનેક જન્મ થયા છે ભાઈ, તને યાદ નથી, તને યાદ નથી, પણ હું તો બધા જન્મ યાદ રાખી શકું છું. આ આપણા અને ભગવાનમાં ફેર છે. અને અહીંયા ભગવાન કહે છે કે જીવ અને ભગવાનમાં શું તફાવત છે. જીવ એટલે આપણે બધા, આપણને કોઈ પૂછે, બરાબર, કે ગઈકાલે બપોરે શેનું શાક બનાવ્યું હતું, શું જમ્યા હતા, તો આપણે વિચાર કરવો પડે, હા શું જમ્યા હતા, આપણે યાદ આવે ના આવે. એમાં ઘણી વાર માતાજીઓ છે, ખાસ તો મેરિડ હોય ને, મેરિડ, બરાબર, આ બહુ પ્રોબ્લેમ છે. બરાબર, આપણને પૂછે માતાજીઓ કે ભાઈ ગયા ઓલા બર્થડે માં ગયા હતા, મેરેજ માં ગયા હતા, એમાં જે મેં સાડી પહેરી હતી કેવી લાગતી હતી. પેલા તો વિચાર કરવો પડે કે સાડી પહેરી હતી કઈ, એ જ યાદ ન હોય. આપણે કયા કાલ કપડા પહેર્યા તે આપણને યાદ ન હોય, અને આપણે ગયા ફંક્શન નું પૂછતા હોય કે ઓલા ગયા ફંક્શનમાં મેં સાડી પહેરી હતી કેવી લાગતી હતી હું. પેલા તો આ તો મોબાઈલ નો જમાનો છે, સારું છે કે મોબાઈલમાં તરત સ્ક્રોલ કરીને પ્રસંગમાં ફોટો જોઈ લેવાય, પછી કહી શકાય ના ના એમાં સારી લાગતી હતી. બરાબર, તો આપણે તો ગઈકાલનું પણ યાદ આવે નહીં. ત્યારે ભગવાન એમ કહે છે કે મને તો બધું જ યાદ છે, તને યાદ નથી. આ તફાવત છે આપણા અને ભગવાન માટે. કૃષ્ણ કેવા છે? શાશ્વત છે, અજાત છે. કોણ કે છે? બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં વારંવાર કે છે. બ્રહ્મ સંહિતાના શ્લોકો વાંચો તો બ્રહ્માજી વારંવાર કે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. બરાબર, બ્રહ્માજી એમ કે છે હું તો એક ગોવિંદને ભજું છું જે આદિ પુરુષ છે. કેવા છે?
આદિ પુરુષ છે, એની પેલા કોઈ હતું જ નહીં. જે કઈ સર્જનની શરૂઆત છે કૃષ્ણથી સર્જનની શરૂઆત છે. કોણ કે છે? આ ગોવિંદ, બરાબર, બ્રહ્માજી કે છે. સેમ વસ્તુ શિવજી કે છે. રુદ્ર ગીતા શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 28મા અધ્યાયની અંદર શિવજી પોતે પણ આવી જ ભગવાનની સ્તુતિ કરે છે. શિવજી કૃષ્ણજીની સ્તુતિ કરે છે, બરાબર. તો ભગવાન કહે છે કે તારા અને મારા કેટલાય જન્મ થઈ ચુક્યા છે. અર્જુનને યાદ નથી. અર્જુન પેલા પણ ભગવાન સાથે નર નારાયણ સ્વરૂપે આવી ગયા હતા. તમને બધાને ખબર છે ને, નર નારાયણ જે ભગવાનનું ઇન્કાર્નેશન હતું, એમાં જે નર તરીકે હતા અર્જુન હતા, નારાયણ છે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં હતા, બરાબર. તો હવે આગળ જોઈએ 6થા શ્લોકની અંદર કે ભગવાન છે કેવી રીતે આવે છે, ભગવાનનું આગમન કેવી રીતના થાય છે. ઘણા બધા ને ડાઉટ હોય કે ભાઈ કૃષ્ણ આવે ને એનો જન્મ થાય, તમારા ભગવાનનો જન્મ થયો, તમે એમ કહો છો કે એ અજન્મા છે. અમે બધા બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જતા હોય ને, ભગવદ ગીતાનું બુક ડિસ્ટ્રીબ્યુશન, ત્યારે આવા બધા માણસો બહુ મળે. અમે એમ કે કૃષ્ણ ભગવાન છે, તો એમ કે ના ના, કૃષ્ણ તો જન્મ થયો તો મથુરાના, બરાબર, મથુરાની જેલમાં જન્મ થયો તો અમને ખબર છે, અને તમે બધા જન્માષ્ટમી ઉજવો છો. ભગવાન કૃષ્ણ હોય જ નહીં, એનો તો જન્મ થયો તો માણસ હતા. તો એમ કે ભગવાન તો શિવ છે, શિવ છે આદિ અનાદિ છે. ખરેખર એ વાંચે સમજે તો ખબર પડે કે શિવજી ક્યાંથી આવે છે, સદાશિવ એ કોણ છે, રુદ્ર એ કોણ છે, બ્રહ્માજી કોણ છે. શાસ્ત્ર વાંચવા જ નથી ને આપણે તો, એટલે આપણને ખબર નથી. તો અહીંયા ભગવાન પોતે કહે છે, જો આપણને એમ થાય કે ભગવાનનો જન્મ થાય, પણ ભગવાન શું કે છે? અજો અપી સન અવયયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. અજો કેવા છે ભગવાન? અજ, અજ એટલે અજન્મા. કૃષ્ણ એમ કે છે કે મારો કોઈ દી જન્મ થતો નથી, હું તો અજન્મા છું. અને અવ્યય, અવ્યય એટલે મારા દેહનો કોઈ દી નાશ નથી થતો. આપણા બધાના દેહનો સેકન્ડે સેકન્ડે નાશ થાય છે ને, આપણે ધીમે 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 વૃદ્ધ થતા જઈએ છીએ. તમે કોઈ દિવસ કૃષ્ણનો ફોટો જોયો છે કે વૃદ્ધ થઈ ગયા હોય એવો, મોટી મોટી દાઢી, સફેદ કલરના વાળ, હવે ભગવાન ઘરડા થઈ ગયા, જોયો ફોટો આવો? નહીં. બ્રહ્માજી પોતે પણ બ્રહ્મ સંહિતામાં લખે છે, બરાબર. આદ્યમ પુરાણમ પુરુષમ નવ યૌવનમ ચ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કૃષ્ણ કેવા છે? આદ્ય છે, બધાના આદિ છે, અને પુરાણ પણ છે, એની પેલા કોઈ હતું પણ નહીં, અને છતાં કેવા છે? કે આદ્યમ પુરાણમ નવ યૌવનમ ચ. કેવા છે? નવ યૌવનમ, હંમેશા નવયુવાન છે. એ ભગવાન આયા કે છે મારા દેહનો ક્યારેય વ્યય થતો નથી. ભૂતાનામ ઈશ્વરો અપી સન, કહી દીધું ભગવાને. જો અહીંયા આ એક જ લાઈન ની અંદર ભગવાન શું કે છે? બધા જ ભૂત, ભૂત એટલે કયા? જીવો, 84 લાખ યોની એવું, બધાનું હું ઈશ્વર છું. ભગવાન શું કે છે? ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. હું કઈ રીતના આવું છું? બધાને એમ થાય કૃષ્ણનો જન્મ થાય છે. દેવકીજીના ગર્ભમાં ભગવાન પ્રવેશ્યા, પછી એને તો જન્મ લીધો સામાન્ય માણસની જેમ જ એનો જન્મ થયો હતો. ભગવાન કે નહીં, સામાન્ય માણસની જેમ, તમારી જેમ મારો જન્મ થતો નથી. હું કઈ રીતના આવું છું? સંભવામી આત્મમાયયા, હું તો મારી માયા દ્વારા પ્રગટ થાવ છું. શું કે છે ભગવાન? આત્મમાયયા, મારી માયાથી હું પ્રગટ થાવ છું. ભગવાન પોતે નક્કી કરે છે ક્યાં, બરાબર, કયા એના માતા પિતા, બરાબર, કયા નદીના કિનારે, કયું લોકેશન, કયું વાતાવરણ, આ બધું કોણ નક્કી કરે છે? ભગવાન પોતે નક્કી કરે છે, બરાબર. તો આપણા જેવું નથી. આપણે નક્કી કરી શકીએ કયા માતા પિતાની ઘરે જન્મ લેવો છે, કયું લોકેશન? તો આપણે નક્કી જ કરીએ ને. આપણે તો ભાઈ ધીરુભાઈ અંબાણી ત્યાં જન્મ લેવાનું થાય છે, જો આપણે નક્કી કરવાનું મળે તો, બરાબર ને. આપણે તો સ્વિટરલેન્ડમાં જન્મ લેવો છે, ભારતમાં જન્મ લેવાતા હશે કઈ? પણ ભગવાન નક્કી કરી શકે છે. ભગવાન બ્રહ્માંડ પુરાણ છે અને ભવિષ્ય પુરાણની અંદર ભગવાનના બધા ઇન્કાર્નેશન વિશે ડિટેલમાં વર્ણન છે. ભગવાન ક્યારે આવવાના છે, ઇવન જે કલ્કી અવતાર સ્વરૂપે ભગવાન આવવાના છે, તો કલ્કી અવતારના માતા પિતાનું નામ, લોકેશન, જગ્યા, ગામનું નામ બધું અત્યારે શાસ્ત્રમાં આપેલું છે. ગૌતમ બુદ્ધ તરીકે આવેલા હતા, તો બુદ્ધ તરીકે ભગવાનનું વર્ણન હતું જ, પછી આવ્યા હતા. એટલે શાસ્ત્રમાં, ભાગવતમાં બધા વર્ણન છે, બરાબર. તો એ રીતના ભગવાન કે છે કે હું તો મારી માયા દ્વારા પ્રગટ થાવ. ઇવન ભગવાન જયારે દેવકીજીના ગર્ભમાં પ્રવેશ કરે ને, એની પેલા પણ ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે દર્શન આપે છે દેવકીજીને. ત્યારે દેવકીજી, બરાબર, એમ કે છે કે ના ના ભગવાન, અમારે તો તમારે દ્વિભુજ સ્વરૂપ અમને, બરાબર, અમારે તેના દર્શન કરવા છે, તમે એ રૂપ અમને બતાવો.
ત્યારે ભગવાન નાના એવા બાળક સ્વરૂપે પ્રગટ થાય છે એની સામે. તો ભગવાનનું આગમન આ રીતના થાય છે. અને ભગવાન ક્યારે આવે છે, ભગવાન ક્યારે ક્યારે આવે છે, આ શ્લોક તો બધાએ સાંભળ્યો હશે ને. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. BR ચોપડાનું મહાભારત આવતું, કોરોનામાં તો બહુ વારંવાર જોયું આપણે, ત્યારે આ શ્લોક વારંવાર એમાં આવતું. તો જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે, બરાબર, અને અધર્મનું વર્ચસ્વ જામે છે, ભગવાન એમ કે છે કે ત્યારે હું સ્વયં અવતરું છું, સૃજામી. અહીંયા ભગવાન એવું નથી કહેતા કે તદાત્મનમ પછી જન્મ લઉં છું. અહીંયા કે છે જન્મ, જન્મ શબ્દ નથી, ભગવાન જન્મ નથી લેતા. ભગવાન શું કે છે? સૃજામી. સૃજામીનો અર્થ એ થાય કે ભગવાન સ્વયં અવતરિત થાય છે. સ્વયં એટલે કે ભગવાન જે છે એ મૂળ રૂપે આવે છે. જ્યારે જ્યારે અધર્મ, એ જ કૃષ્ણ જ્યારે પ્રભુ શ્રીરામ તરીકે આવે તો પણ દેહમાં કોઈ તફાવત નથી. એમાં કૃષ્ણ તરીકે આવે, વામનદેવ તરીકે આવે, નરસિંહદેવ તરીકે આવે, પરશુરામ તરીકે આવે, બરાબર, એ દિવ્ય દેહ લઈને આવે છે. એના દેહમાં કોઈ પરિવર્તન નથી, આપણા જેવું નથી હોતું, બરાબર. ભગવાન અહીંયા બાજુમાં એક પ્રસંગ છે ને, કંસ છે, બરાબર, એમની બેન દેવકીજી, કેટલા બે ભાઈ બેન બહુ પ્રેમ કરતા હોય, તો કંસ એમ કે છે કે હાલ હું તને મૂકવા આવે છે. કંસ સારથી બની જાય છે, મૂકવા જાય છે વસુદેવજીને દેવકી માતાને, અને વચ્ચે આકાશવાણી થાય છે, બરાબર. અને આકાશવાણી જેવી થાય કે ના ના, આમનું જે 8મું બાળક છે તારો વધ કરશે, તરત તલવાર ખેંચી લે છે, મારી જ નાખવું હોય કે બાળક તો શું હોય કે આમને જ ના રહેવા દઉં. તો ભગવાન આવે છે એના માટે, દેવકીજી વસુદેવ માટે આવે છે, બરાબર. ત્યારે અધર્મનું વર્ચસ્વ જાગે ત્યારે આવે છે. હવે ભગવાનના 10 અવતારોના નામ તમારે બધાએ બોલવાના છે. બોલો, તમારા માટે પ્રશ્ન છે. 10 અવતારના નામ બોલો. 24 અવતારના કદાચ આપણને ના આવડે, પણ 10 અવતારના નામ તો આવડે ને. બોલો. કુર્મ અવતાર, વામન અવતાર, વરાહ અવતાર, રામચંદ્ર ભગવાન અવતાર, બુદ્ધ અવતાર, નરસિંહ નરસિંહ અવતાર, અવતાર, પછી એકે રહી ગયા? ચૈતન્ય પ્રભુ. ના, એ 10 અવતારમાં નથી, એ પ્રચ્છન્ન અવતાર છે બુદ્ધ અને ભગવાન. કલ્કી જે આવશે. કલ્કી અવતાર એક રહી ગયો ને, કલ્કી અવતાર રહી ગયો, આવવાના છે. હા, પણ એ 10 અવતારમાં એ છે, બરાબર. જો તમારી સામે ફોટોસ છે 10 અવતારનો, બરાબર, તો ભગવાન વામનદેવ તરીકે આવે છે, ભગવાન નરસિંહદેવ તરીકે આવે છે, ભગવાન વરાહ અવતાર તરીકે આવે છે, ભગવાન કુર્મ અવતાર તરીકે પણ આવે છે, ભગવાન મત્સ્ય અવતાર તરીકે આવે, ભગવાન કલ્કી સ્વરૂપે આવવાના છે, ગૌતમ બુદ્ધ તરીકે આવીને ગયા ભગવાન. હમણાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ તરીકે આવ્યા હતા, રામચંદ્રજી તરીકે ભગવાન આવ્યા, પરશુરામ તરીકે આવ્યા. તો આ ભગવાનના 10 અવતાર છે. આપણને એવું થાય કે આ વિષ્ણુના અવતાર છે, એકચ્યુઅલી કૃષ્ણમાંથી આવે છે, બરાબર. જેમ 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 સમજશું ને આપણે ભગવાનના 3 પુરુષ અવતાર આપણે સમજશું ને, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ, આ 3ને સમજશો ને ત્યારે તમને આ સમજાઈ જશે કે હું તમને શું કામ કહું છું કે ભગવાનમાંથી બધા ઇન્કાર્નેશન આવે છે. ત્યાં સુધી આપણને મનમાં થોડો ડાઉટ રહે કે ના ના, રામચંદ્રજી તો વિષ્ણુના અવતાર છે, એટલે તો વિષ્ણુ તત્વ કહેવાય છે, તમે એમ કહો છો કે કૃષ્ણના અવતાર છે, બરાબર. પણ આપણે ધીમે ધીમે ભગવદ ગીતા સમજશું એટલે ખ્યાલ આવશે. હવે પ્રભુજી આપણે વિષ્ણુ અવતાર કહીએ કે કૃષ્ણ અવતાર કહીએ, બંને એક જ છે ને? એક જ છે, એક જ છે, વિષ્ણુ તત્વ જ કહેવાય એને. ભૌતિક જગતમાં ભગવાન વિષ્ણુ તરીકે પ્રવેશે છે ને, એટલે વિષ્ણુ અવતાર, એટલે વિષ્ણુ તત્વ કહેવામાં આવે છે, બરાબર. તો શ્રી કૃષ્ણ કળિયુગમાં અવતરે છે, બોલો ક્યારે આવ્યા? ક્યારે આવ્યા? આમ તો વાત, ચૈતન્ય મહાપ્રભુ. હા, ગૌરંગા. ભગવાનનું નામ શું હતું? ગૌરંગા, ગૌરંગા, બરાબર. શ્રી કૃષ્ણ ચૈતન્ય, રાધા કૃષ્ણ નાહી અન્ય. કોણ હતું ચૈતન્ય મહાપ્રભુ? રાધા અને કૃષ્ણ, રાધાજી અને કૃષ્ણજીનું કોમ્બિનેશન જે છે એ ચૈતન્ય મહાપ્રભુ છે. પણ આ બધાને એમ થાય કે તમે તો કંઈક નવું લાવ્યા છો. આની પહેલા મેં કીધું હતું કે 14મા અધ્યાય સુધી તમે થોભી જાજો. 14મા અધ્યાયની શરૂઆતમાં બહુ બધા હું રેફરન્સ લઈને આવીશ તમારી પાસે, અથર્વવેદના, નરસિંહ પુરાણના, બરાબર, બહુ બધા પુરાણો, વેદોના રેફરન્સ લઈને આવીશ. ત્યારે હું તમને સમજાવીશ કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન છે, બરાબર, અને કઈ રીતના એ ભગવાન છે, બધું આપણે ત્યારે સમજીશું. કૃષ્ણ અવતાર શું કામ લે છે, ભગવાન શું કામ આવે છે, બરાબર. તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય તે દશકૃતામ
ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો ભગવાનના આવવાના મુખ્ય 3 કારણો આની અંદર જોવા મળે છે. એક તો પરિત્રાણાય સાધુ નામ, એટલે કે ભક્તોનો ઉદ્ધાર કરવો, વિનાશાય તે દુષ્કૃતામ, દુષ્ટોનો સંહાર કરવો, અને ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની ફરીથી પુનઃ સ્થાપના કરવી. આના માટે ભગવાન આવે છે ક્યારે? કે સંભવામી યુગે યુગે, હું દરેક યુગમાં પ્રગટ થાવ છું. તો આ જે 3 કારણ છે, આમાં સૌથી મહત્વનું કારણ કયું લાગે છે તમને? તમારે બધાએ બોલવાનું છે. નવા પાર્ટિસિપન્ટ ખાસ બોલો. કયું કારણ આમાં ખૂબ મહત્વનું કારણ કયું લાગે? ભક્તોનો ઉદ્ધાર, દુષ્ટોનો ધર્મની વિનાશ, સ્થાપના. ધર્મની સ્થાપના. બિનિતાજી કે છે ધર્મની સ્થાપના. પછી દુષ્ટોનો વિનાશ કોણ કે છે? ભક્તોનો ઉદ્ધાર. ભક્તોનો ઉદ્ધાર. અને આશીષજી કે છે ધર્મનો ઉદ્ધાર થવાનો જ છે. ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. ઓકે, બધાના અલગ અલગ જવાબ છે. આમ જોઈએ તો બધા જવાબ સાચા પણ છે. સમજવાની કોશિશ કરીએ. 3 કારણ છે: ભક્તોનો ઉદ્ધાર કરવો, દુષ્ટોનો વિનાશ કરવો, અને ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપના કરવી. હવે તમે જુઓ કે આપણને એમ થાય કે ભગવાન દુષ્ટોનો નાશ કરવા આવે છે. તમારામાંથી કોઈકનો જવાબ હતો. તમે વિચાર કરો કે ભગવાન દુષ્ટોનો વિનાશ કરવા માટે ભગવાનને આ પૃથ્વી ઉપર આવવું પડે, એના એ જન્મ લેવો પડે? શું લાગે છે તમને? કારણ કે ભગવાન પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં બેઠા છે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો 15.15 માં ભગવાન એમ કહે છે કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે હું જ બેઠો છું. કોણ બેઠા છે? કૃષ્ણ, પ્રભુ શ્રી રામચંદ્રજી, એ જ પરમાત્મા સ્વરૂપે બેઠા છે. તો હવે જે દુષ્ટ હોય, ધારો કે રાવણ છે, એના હૃદયમાં બેઠા હોય કે નહીં? કંસના હૃદયમાં બેઠા હોય કે નહીં? હિરણ્યકશિપુના હૃદયમાં હોય કે નહીં? તો હવે ત્યાં હૃદયમાં એ જ બેઠા છે. તો ત્યાં બેઠા બેઠા એકાદી ઓલી હૃદયની નળી આમ દબાવી દે તો હાર્ટ એટેક રાવણને આવી જાય. રાવણ તો ત્યાં પડી જાય. હિરણ્યકશિપુ ત્યાં મરી જાય. એને કઈ થોડો અહીંયા જન્મ લેવો પડે છે? તો દુષ્ટોનો વિનાશ કરવા માટે ખરેખર ભગવાનને આવવું પડે નહીં. કારણ કે ભગવાનની ખાલી સંકલ્પથી સૃષ્ટિનું સર્જન થાય છે, અને ભગવાનના સંકલ્પથી આખા બ્રહ્માંડનો નાશ થઈ જાય. એમાં હિરણ્યકશિપુ રાવણની શું વિસાત છે ભગવાનની સામે, કે એને મારવા માટે સ્વયં ભગવાને પ્રગટ થવું પડે? નહીં. તો ધર્મની સ્થાપના કરવા માટે? નહીં નહીં નહીં, એના માટે પણ નહીં. ખરેખર ભગવાન આવે છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. ભગવાન આવે છે કોના માટે? પ્રભુ શ્રી રામચંદ્ર કોના માટે આવે છે? રાવણનો વધ કરવા માટે? નહીં. રામચંદ્રજી આવે છે સબરીજી માટે. કોના માટે? સબરીજી માટે. કારણ કે સબરીજીના ગુરુ મહારાજ માતંગ ઋષિ એમને કીધું હતું કે એક દિવસ રામચંદ્રજી આવશે, તમે આ બેસજો, રાહ જોજો. સબરીજી બહુ મોટા તપસ્વી હતા. એમની સાથે જેટલા ઋષિ મુનિઓ હતા ને બધા તો ઉચ્ચ લોકમાં જતા રહ્યા હતા, વિમાનમાં બેસીને તપસ્યા કરીને. પણ સબરીજી બેઠા હતા. કાં તો કે ગુરુ મહારાજનો આદેશ હતો કે રામચંદ્રજી આવવાના છે, તમને દર્શન દેશે. તો રામચંદ્રજી આવે કોના માટે? સબરીજી માટે. રામચંદ્રજી આવે કોના માટે? હનુમાનજી માટે. રામચંદ્રજી આવે બરાબર અહલ્યાજીનો ઉદ્ધાર કરવા માટે, નહીં કે રાવણ માટે. એ બધું સાઈડનું કામકાજ છે ભાઈ. એ તો આવ્યા હોય ને એ બધું પતી જાય સાઈડમાં. કૃષ્ણજી આવે કોના માટે? તો કે રામચંદ્રજી તરીકે આવ્યા ત્યાં, ત્યારે જયારે વનમાં વિચરણ કરતા હતા ને, તો કેટલા બધા ઋષિ મુનિઓ રામચંદ્રજી નું સ્વરૂપ, એનું તેજ, એનું સૌંદર્ય જોઈ અને મોહિત થઈ ગયા હતા. કોણ? ઋષિ મુનિઓ જે તપ કરતા હતા. અને બધાએ રામચંદ્રજીને વિનંતી કરી, ભગવાન અમને સાથે લઈ જાઓ ને, અમે તમને ખૂબ પ્રેમ કરીએ છીએ. અમારે તમને ભક્તિનો જે સૌથી ઉત્તમ રસ છે, કયો રસ છે? માધુર્ય રસ. 5 ભાવે ભક્તિ થાય, એમાં સૌથી ઉત્તમ અને ઉચ્ચ કોટીનો જે રસ છે માધુર્ય ભાવ છે. તો કે અમારે તમને માધુર્ય ભાવે પ્રેમ કરવો છે, ભગવાન અમને સાથે લઈ જાઓ ને. તો રામચંદ્રજી શું કે છે? ભાઈ આ વખતે હું મર્યાદા પુરુષોત્તમ છું, અને મારી એક જ પત્ની છે. કોણ? સીતા માતાજી. પણ હું આવીશ, હું દ્વાપર યુગમાં આવીશ કૃષ્ણ તરીકે, તમને બધાને સ્વીકારી લઈશ. તો ઘણા બધા મૂર્ખાઓ કહેતા હોય કે કૃષ્ણને 16,108 રાણીઓ હતી, અને એ તો ગોપીઓ હતી, એમની કેટલી બધી રાસલીલાઓ કરતા હતા. પણ શાસ્ત્ર વાંચો તો ખબર પડે કે ગોપીઓ કોણ હતી, એ 16,108 રાણીઓ કોણ હતી. તમે તો બાહ્ય દેખાવ જ જોવો છો ને. આપણે તો બાહ્ય દેખાવથી જ આપણે ટેવાયેલા છે ને. આપણે પતિત જીવો, તુચ્છ માણસો, બહારથી જોઈને જ આપણે બરાબર ક્યાસ કાઢતા હોઈએ છીએ. પણ ખરેખર ગોપીઓ કોણ છે, રાણીઓ કોણ છે? એ બધા ઋષિ મુનિઓ છે. જયારે રામચંદ્રજી સ્વરૂપે ભગવાન આવ્યા હતા બરાબર, એ જ ફરીથી ઋષિ મુનિઓ આવે અને એમને શાંત કરવા માટે ભગવાન બધાને સ્વીકારે છે. કૃષ્ણ છે બધાને સ્વીકારે. તો કૃષ્ણ એના માટે આવે છે, નહીં કે કંસનો વધ કરવા માટે. બરાબર. નરસિંહદેવ આવે પ્રહલાદ મહારાજ માટે.
બરાબર ને, નહીં કે હિરણ્યકશિપુને મારવા માટે. પ્રહલાદ મહારાજે કીધું ભગવાન આવે એટલે આવે. બરાબર. હવે આ બધું તો ઠીક છે, તમે બધું કીધું, પણ આ જાણવાના ફાયદા તો કયો? આ બધી લીલાઓ તો તમે કયો છો, પણ કઈ ફાયદો છે આ બધું જાણીને? હે? તો ભગવાન કે છે શું ફાયદો છે ભાઈ? તો કે ભગવાનનું આ જન્મ આપણે જોયું. ભગવાનનું જન્મ કેવું છે ખબર પડી ગઈ ને? દિવ્ય છે. આપણા જેવો જન્મ છે નથી. કેવો છે ભગવાનનો જન્મ? સંભવામી આત્મ માયયા. સંભવામી આત્મ માયા. ભગવાનનું જન્મ કેવું? દિવ્ય. તો આ જાણવાનું છે, ભગવાનનો જન્મ દિવ્ય. બીજું આપણે જોયું ભગવાનનું કર્મ કેવું છે? દિવ્ય છે. ભગવાન 7 વર્ષના હોય અને 7 દિવસ સુધી ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગોવર્ધનજીને ધારણ કરે. આપણાથી થાય 7 કિલોનું વજન હાથમાં મૂકવો જોઈએ. 7 મિનિટ આમ રાખો તો 7 કિલોનું વજન રહે છે? નહીં રહે. આપણે એમ કઈક મારે ભગવાન બનવું છે. બરાબર. તો ભગવાનનું કર્મ છે કેવું છે? દિવ્ય છે. અરે આગળ તમે જયારે 8મા અધ્યાયમાં આવશો, લેવલ 2 માં આવશો, ત્યારે આપણે મહાવિષ્ણુજીની જયારે વાત કરશું, કારણોદક્ષાય વિષ્ણુની, તો ભગવાનનો આ ભૌતિક જગતમાં પહેલો પુરુષ અવતાર છે મહાવિષ્ણુ છે. મહાવિષ્ણુના એક એક રોમકૂપોમાંથી જ્યારે મહાવિષ્ણુ શ્વાસ બહાર કાઢે છે ત્યારે અનંત બ્રહ્માંડો પ્રગટ થાય છે. અનંત બ્રહ્માંડો. શ્વાસ અંદર લઈ લે ને તો બધા બ્રહ્માંડો એમાં વિલીન થઈ જાય છે, શાંત થઈ જાય છે, વિશ્રામ પામે છે. તો એક બ્રહ્માંડ ઉત્પન્ન થવું અને અંદર જવું એટલે એક બ્રહ્માજીનું આયુષ્ય, જે તમે હમણાં જોયું બ્રહ્માજીનું આયુષ્ય. એ બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? તો કે ભગવાન શ્વાસ બહાર લે, ભગવાન શ્વાસ અંદર લે, એટલે એક બ્રહ્માજીનું કાર્યક્રમ પૂરો થઈ જાય. 864 કરોડ વર્ષ થાય ને આપડા, ત્યારે તો બ્રહ્માજીનું ખાલી એક દિવસ થાય ને આવું બ્રહ્માજી 100 વર્ષ જીવે છે. અને એ બ્રહ્માજીનું આયુષ્ય ભગવાનની સામે કેટલું? તો કે ભગવાન શ્વાસ બહાર કાઢે ને શ્વાસ અંદર લે એટલે કાર્યક્રમ પૂરો છે. તો આ ભગવાનનું કર્મ છે. કેવું કર્મ છે? અચિંત્ય. આપણી જે ચિંતન શક્તિ છે ને, મગજની કેપેસિટી, આમાં જે કઈ 5-10 GB નું અંદર આપેલું છે નાનું એવું મગજ, એની કેપેસિટીની બહારની આ બધી વસ્તુ છે. એટલે ઘણી વખત આપણે સમજી શકતા નથી. તો ભગવાનનું જન્મ અને કર્મ છે કેવું છે? દિવ્યમ. અને આવું કોઈ જાણી લે ને તો ત્યક્તા દેહ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુનો. જો આટલું ખાલી તમે જાણી લો ને કે ભગવાનનો જન્મ દિવ્ય છે, ભગવાનનું કર્મ છે દિવ્ય છે, તો મૃત્યુ પછી ફરીથી જન્મ લેવો પડતો નથી. અચ્છા, તો જન્મ જ ના થાય તો આનંદ કઈ રીતના લઈશું? હે? અરે મૃત્યુ પછી જન્મ નહીં થાય મતલબ કે આધ્યાત્મિક બોડી મળશે, ભગવાનના ધામમાં એન્ટ્રી મળશે. કહેવાનો મતલબ એમ છે, મામેતી સોર્જુન, મને પ્રાપ્ત કરે છે, મારા સનાતન ધામને પ્રાપ્ત કરે છે. બરાબર. એટલે ભગવાનનો જન્મ થાય નહીં. સૂર્ય જેવું છે. સૂર્ય છે પૂર્વમાંથી ઉગે તો આપણે એમ કહીએ કે હા સૂર્યનો આજે જન્મ થયો, અને પશ્ચિમમાં તો સૂર્યનારાયણનું મૃત્યુ થઈ ગયું. એવું હોય જ નહીં. સૂર્ય અહીંથી પૂર્વમાં ઉગે, પશ્ચિમમાં હાથમાં, તો પણ તમે અમેરિકા જાઓ, કેનેડા જાઓ, ત્યાં સૂર્યનારાયણ હોય જ છે. એવી જ રીતના કૃષ્ણ છે, અત્યારે અહીંયા પ્રગટ થયા હોય, અહીંયા લીલા પૂરી થાય તો ભગવાન અપ્રગટ થાય તો બીજે ક્યાંક લીલાઓ ચાલુ હોય, ત્રીજે ક્યાંક હોય, અથવા એક સાથે અનંત બ્રહ્માંડોમાં લીલા ચાલુ હોય. જરૂરી નથી કે એક જગ્યાએ લીલા પૂરી કરીને બીજી જગ્યાએ જાય. બરાબર. તો ભગવાનનું પ્રગટ થવું અને અપ્રગટ થવું એ સૂર્ય જેવું છે, આપણા જેવું નથી. આપણે તો જન્મ થાય ને પછી મરી જાય, ભગવાનનું મૃત્યુ થાય નહીં. બરાબર. ભગવાન આવે શેના માટે? તો કે આપણો બધાનો ઉદ્ધાર કરવા માટે. શું કામ વારંવાર જન્મ લે? ઓલો જેલર છે, આપણે વાત કરતા હોય કે PM હોય, બરાબર, જેલમાં જાય. શું કામ જાય? જેલર ને પૂછે કોઈ સુધરે છે તો બરાબર એને આપણે મુક્ત કરીએ, સજા ઓછી કરીએ, એટલા માટે. પણ ત્યાં ઓલા બધા હોય, ટપોરી હોય, બધાને શું થાય કે ભાઈ PM આવ્યા, એને કઈક ગુનો કર્યો હશે ને એટલે આવ્યા. એટલે જે નાસ્તિકો છે બધા શું કે કૃષ્ણનો જન્મ થયો, એ તો સામાન્ય ઐતિહાસિક પુરુષ છે, જો એને જન્મ લેવો પડે ભાઈ, એને કર્મના બંધનો લાગવું પડે ભાઈ, એને દુઃખી થવું પડે, આવી વાતો કરતા હોય. એટલે મૂર્ખાઓ, ભગવાનની લીલા છે. શું છે? લીલાઓ છે. રાષ્ટ્રપતિ જેલની વિઝિટ કરવા જાય તો શેના માટે જાય છે? ઉદ્ધાર કરવા માટે કેદીઓનો. સેમ કૃષ્ણ આવે છે તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવતા હોય છે. બરાબર. તો આપણા અને કૃષ્ણ વચ્ચેનો શું તફાવત છે? હમણાં આપણે જોયું, આપણને તો ગઈકાલનું યાદ નથી રહેતું, ભગવાને અનંત જન્મો યાદ રહે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? આધ્યાત્મિક છે, આપણું કામ ચલાવ છે. ભગવાન માયા દ્વારા નિયંત્રિત થતા નથી, આપણે નિયંત્રિત થાય છીએ. ભગવાનનું સ્વરૂપ કાયમી છે, આપણું કામ ચલાવ છે. હમણાં આમાંથી આ આત્મા નીકળી જાય એટલે શરીરનો કાર્યક્રમ પૂરો. આપણું શરીર ભૌતિક છે, પંચ મહાભૂતનું બનેલું છે. ભગવાનના શરીર આત્મા પરમાત્મામાં કોઈ તફાવત નથી. આપણું શરીર આત્માથી જુદો છે ને, હમણાં આત્માથી આમાં આત્મા નીકળી ગઈ એટલે શરીર આઈને પડ્યું રહે. અને ભગવાન માયાના નિયંત્રક છે ને આપણે
માયા દ્વારા નાચીએ છીએ. બરાબર. હવે તમે કીધું કે ભાઈ આવી રીતના કરીએ તો ધામમાં જવાય, આનો કઈક રેફરન્સ તો આપો. બરાબર. ભગવાન આવું પેલા કોઈને થયું છે કે આવું તમારા વિશે જાણીને કોઈ ધામમાં આવ્યા છે? તો કે હા હા આવ્યા છે ને, કેમ નહીં. ભગવાન કહે છે વિતરાગ ભય ક્રોધા મનમયા મામુપાશ્રિતા, કે મારો આશ્રય લીધો છે, મારામાં જે સંપૂર્ણ રીતના મન લગાડી દીધું છે, લીન થઈ ગયા છે. કોને? બહો જ્ઞાન તપસા પૂતા મદભાવ માંગતા, કે ઘણા બધા શાસ્ત્ર ઉઠાવીને જોઈ લો, ઘણા બધા સંતો, ઋષિ મુનિઓ, પરમ ભક્તો, બરાબર, કે જે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થયા અને મારામાં સંપૂર્ણપણે લીન થયા, મારું શરણ લીધું અને ભૂતકાળમાં મારા આ જ જ્ઞાનથી પવિત્ર થયા છે અને મારા દિવ્ય પ્રેમને પામ્યા છે, મારા સનાતન ધામને પામ્યા છે. ભગવાન કહે છે, રેફરન્સ આપે છે કે એવું નથી કે હું ખાલી કહું છું, ઉઠાવી લો તમે, બરાબર. શાસ્ત્ર મળી જશે તમને. શ્રીમદ ભાગવતમ વાંચો, ભાગવતમમાં ખબર પડશે કે કેટલા બધા બહુ જ્ઞાન તપસ્યા પૂતા મદભાવ માગતા થયા છે કે નથી થયા. કૃષ્ણ કેવી રીતે વળતર આપે છે. હવે ભગવાનને આપણે રેસિપ્રોકેટ, ભગવાનને આપણે ભક્તિ કરીએ તો ભગવાન કઈ રીતે આપણી સાથે આદાન પ્રદાન કરે છે, બરાબર. તો આ શ્લોકની અંદર ભગવાન કહે છે કે યે યથા મામ પ્રપત્યન્તે તામ તથેવમ ભજામ્યહમ મમ વર્તમાન વર્તન્તે મનુષ્યા પાર્થ સર્વસ્વ. જેવી રીતે, જેવા ભાવથી તમે ભગવાનને ભજશો, ભગવાન એ જ રીતના તમારી સાથે રેસિપ્રોકેટ કરશે. જો કૃષ્ણને તમે મિત્ર માનતા હશો તો કૃષ્ણ તમારી સાથે મિત્ર જેવો વ્યવહાર કરશે. તમે એને સ્વામી માનતા હશો, તમે એને પિતા માનતા હશો. ઘણા બધા પુષ્ટિમાર્ગી સંપ્રદાયમાં એને બાળક તરીકે રાખે છે, મારો લાલો, મારો કાનો. તો ભગવાન એ રીતના રેસિપ્રોકેટ એની સાથે કરે છે, બરાબર. કેટલા બધા વૃંદાવનના પૂજારીઓ છે, ઇવન અહીંયા પણ આજુબાજુમાં તમે જો ઘણા બધાને ભગવાનનું રેસિપ્રોકેટ થતું હોય છે, આદાન પ્રદાન. જનરલી બધું બહુ બધા કહેતા નથી હોતા રેસિપ્રોકેટ થાય, આદાન પ્રદાન ભગવાન કરે ને, કે નહીં. રસિક બિહારી કરીને એક વૃંદાવનમાં મંદિર છે, રસિક બિહારી કરીને. ત્યાંના પૂજારી એ ભગવાનને મિત્ર તરીકે પૂજે. કેવી રીતના? તો કે ભાઈ કૃષ્ણ છે, મારા મિત્ર છે. તો રોજ સવારથી લઈને સાંજ સુધી ભગવાનની સેવા, આરતી, પૂજા બધું થાય. હવે એક દિવસ થાકી ગયા હતા તો બપોરે ઓલો પંખો ઝુલાવતા હતા, કૃષ્ણ સુતા હતા, બરાબર, અને પંખો ઝુલાવે. પંખો ઝુલાવતા આજે પૂજારીને ઊંઘ આવી ગઈ, ચપકી આવી ગઈ. તો ઓલો જે પંખો હતો ને, મોરપીંછ, એ ભગવાનના ગાલ ઉપર લાગી ગયું. કોને? રસિક બિહારીજીને. રસિક બિહારીજી સાક્ષાત પ્રગટ થઈ અને પૂજારીને એક લાફો મારે. પૂજારીને ગાલ ઉપર એક લાફો મારે, 4 આંગળી છપાઈ ગઈ. પૂજારીએ મૂક્યો પંખો બાજુમાં, કે આ તમારો પંખો અને આ તમારી સેવા, આપણે આ ધંધો કરવાનો થતો નથી. પૂજારી બાજુના રૂમમાં વયા ગયા, ખાટલો હતો, સુઈ ગયા. આપણે કે આખો દી સવારથી સાંજ સુધી તમારી સેવા કરવાની અને પાછા લાફાઈ ખાવાના, આપણે કઈ કરવું નથી. કે તો સવારમાં મંગલા આરતીમાં વહેલો ઉઠવું, તમારા માટે ભોગ બનાવવું, તમારો શ્રૃંગાર કરવું, તો ક્યારેક આવી નાની એવી ભૂલ થઈ જાય, મારી લેવાનું, એમાં જતા રહે છે. પછી એ પૂજારીના ગુરુ મહારાજ આવે છે, બરાબર, બીજા દિવસે, અને જોવે છે મંદિરમાં જાય છે તો કઈ શ્રૃંગાર નથી થયો, ભગવાનને ભોગ નથી લાગ્યો. સત્ય ઘટના છે વૃંદાવનની, ભોગ નથી લાગ્યો. તો જોવે છે પૂજારી કઈ ગયા, તો ઓલી ઓરડીમાં જોવે છે પૂજારી સુતા છે ખાટલામાં, કોયડું ઓઢીને. ઉઠાડે છે, કા? તો કેમ? કે કઈ સેવા આજે કઈ નથી થઈ. પૂજારી ઉઠીને બતાવે, આ કે ગાલ જોયો? ગાલ? કે હા. કે આમાં 4 આંગળીના છાપ છે? તો કે હા છે. ભગવાને કે મને લાફો માર્યો, કે ગાલ શોધી ગયો મારો. એ કે ભગવાને લાફો માર્યો? હા. એ કે હોય નહીં. કે ના ના, એ ખરેખર કે આલો, એ કે હું તમને ભગવાન પાસે લઈ જાય છે, બરાબર. ગુરુ મહારાજ છે, ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન પ્રગટ થાય છે અને ભગવાનને પૂછે છે કે ભાઈ તમે આ પૂજારીને લાફો માર્યો હતો? તો કે હા. એ કે હું બપોરે સૂતો હતો, એ કે મને સરસ નીંદર આવી હતી અને ત્યાં મારા ગાલ ઉપર એને પંખો માર્યો, મારી નીંદર ઉડી ગઈ તો મેં એને લાફો માર્યો. તો ગુરુ મહારાજ કે હવે મજા આવે છે ને? કે કાલની તમારી સેવા નથી થઈ, તમારો શ્રૃંગાર નથી થયો, તમને ભોગ નથી લગાડ્યો, હવે બરાબર છે? તો કે ના ના, આવું થોડું હોય. કે સવારમાં કે મારું આજે અભિષેક નથી થયો, ભગવાન કે આવું થોડું ચાલે. માફી માંગો, કે તમે તમારા પૂજારી પાસે માફી માંગો. તો સાક્ષાત શ્રી કૃષ્ણ છે એ વિગ્રહમાંથી બહાર નીકળી પ્રગટ થઈ અને હાથ જોડીને પૂજારી આગળ માફી માંગે છે, ભાઈ ભૂલ થઈ ગઈ, બીજી વાર આવું નહીં કરું. ત્યારે પૂજારી ફરીથી સેવા કરે છે. આ વૃંદાવનની સત્ય ઘટના, રસિક બિહારી મંદિર. અને આવા વૃંદાવનમાં બહુ બધી ઘટનાઓ છે. આવી જ ઘટના સાક્ષી ગોપાલજીની છે, આવી જ ઘટના જગન્નાથપુરીની, તો કેટલી બધી ઘટનાઓ છે. આવી જ ઘટના માયાપુરની છે, આવી જ ઘટના શાંતિપુરની છે, આવી જ ઘટના રાજાપુરની છે. હવે ઘટનાઓ લઉં તો કલાકોને કલાકો નીકળી જાય. પણ કહેવાનો મતલબ છે કે તમારો પ્રેમ કૃષ્ણ સાથે કઈ રીતનો છે એ મુજબ આદાન પ્રદાન કરે. ત્યાં મિત્રનો ભાવ હતો ને એટલે લાફો મારી લીધો હતો, મારો ભાઈબંધ છે,
સેવા કેમ ના કરે મારી? બરાબર ને? એટલે તમે કઈ રીતના પ્રેમ કરો છો? જો અહીંયા ગાય છે, ભગવાનની સેવા કરે છે, તો ભગવાન સામે રેસિપ્રોકેટ કરે છે. અહીંયા ગોપબાળો બલરામજી છે, ભગવાનની સેવા કરે છે. તો અહીંયા જો બલરામજીના ચરણ કમળ ભગવાન દબાવી રહ્યા છે. બરાબર, તમે જે રીતના સેવા કરો. હવે આ જે ભક્તિમાં આપણે આગળ વધવું, બરાબર, એના સ્ટેપ, ભગવાનની ભક્તિ, જેટલી ભક્તિ કરીએ એ મુજબ આપને રેસિપ્રોકેટ કરે, તો એ ભક્તિ કઈ રીતના થાય? તો એ ભક્તિ રથામૃત સિંધુની અંદર શ્રીલ રૂપ ગોસ્વામી સમજાવે છે કે ભક્તિના 9 તબક્કા, ભક્તિ યોગના. એમાં પહેલો તબક્કો છે ને શ્રદ્ધા છે. તમારા બધામાં શ્રદ્ધા હતી ને, એટલે તમે બધા આ લેવલ 1 જોઈન કર્યું છે. એટલે તમારું બધાનું પહેલું પગથિયું છે, કેવું છે? ક્લિયર છે, શ્રદ્ધા. શ્રદ્ધા હોય તો સાધુ સંગ થાય. શું થાય? સાધુ સંગ. આપણે બધા મળીને શું કરીએ છીએ? અને સાધુ સંગ કહેવાય. સાધુ સંગ થાય તો ભજન ક્રિયા થાય. આપણે બધા શું કરીએ છીએ? અલગ મલકની વાતો કરીએ છીએ, સિરિયલોની, શેર બજારની, ચૂંટણીની નહીં. શું કરીએ છીએ? ભજન ક્રિયા. આપણે બધાની આત્માની ઉન્નતિ, ભગવાનના ધામમાં જવાની ચર્ચા અને ભગવાનની લીલાઓ, તો આને કહેવાય ભજન ક્રિયા. આ કરવાથી શું થશે? અનર્થની નિવૃત્તિ થાય. ધીમે ધીમે શું થાય? અનર્થો બધા નીકળશે. કામ, ક્રોધ, લોભ, મોહ. પછી નિષ્ઠા આવશે. શું આવશે? નિષ્ઠા. કે ના ના, ગમે તે થાય, મારે સવારમાં 8 વાગે ક્લાસ જોઈન કરવો છે. નિષ્ઠા આવશે ને પછી રુચિ આવશે. રુચિ આવશે, સ્વાદ આવે. અહીં કેટલા બધા પાર્ટિસિપન્ટ છે, વારંવાર લેવલ 1 જોઈન કરે. શું કામ? તો કે સ્વાદ આવી ગયો છે. આમાં બહુ મજા આવે છે, આનંદ આવે છે. અને એક વખત સ્વાદ આવશે ને એટલે આસક્તિ થઈ જશે, જોડાણ. એના વગર ચાલે નહીં, બંધાણ થઈ જશે. સાદી ભાષામાં કહીએ ને, એના લેવલ 1, લેવલ 2 ભાગવતમ વગર એક દિવસ જો ખાલી ગયો તો એવું લાગે કે આજ કઈ કર્યું જ નથી, વેસ્ટ ઓફ ટાઈમ છે. શું થાય? આસક્તિ. અને એનાથી ભાવ, ભગવાન પ્રત્યે શું જાગે? ભાવ જાગે. અને અલ્ટિમેટલી શું થઈ જાય? કૃષ્ણ સાથે પ્રેમ, જે આ જીવનનું લક્ષ્ય છે. બરાબર. તો આવી જે ભક્તિ છે એ પ્રહલાદ મહારાજ આપણને 9ધા ભક્તિમાં સમજાવે છે કે ભક્તિ કઈ રીતના થાય. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મ નિવેદનમ. શ્રવણ કરતા હતા કોણ? પરીક્ષિત મહારાજ. કીર્તન કરતા હતા કોણ? મીરાબાઈ. સ્મરણ, હરિદાસ ઠાકુર. પાદ સેવનમ, લક્ષ્મીજી કરતા હતા. અર્ચનમ, પૃથુ મહારાજ. વંદનમ, ધ્રુવ મહારાજ. દાસ્યમ, હનુમાનજી. સાખ્યમ, અર્જુનજી. અને આત્મનિવેદનમ, બલિ મહારાજ. બરાબર. હવે આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્ય સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હવે આટલું બધું સમજાવે, ભગવાન ચોખ્ખું કહે છે કે મારી ભક્તિ કરો તો તમે ધામમાં આવો. છતાં અમુક માણસો છે ને, એને સકામ કર્મના ફળ જોતા હોય. શું જોતા હોય? હે ભગવાન, રોકડા થોડાક આપી દે. હે ભગવાન, એક સારું મકાન બનાવી દે. હે ભગવાન, 35 વર્ષ ત્યાં લગ્ન નથી થતા, એકાદી સારી છોકરીની કઈક વ્યવસ્થા કરો, લગ્ન કરાવી દે. આ બધું શું કહેવાય? સકામ, સ્વાર્થ. તો એના માટે દેવી દેવતાઓને પૂજે માણસો. અને મેં જોયું છે, માણસો દેવી દેવતાઓને ત્યાં સુધી પૂજે કે જ્યાં સુધી એનું ફળ આપે. જો ફળ ના આપે ને તો દેવી દેવતા બદલી પણ જાય. હમણાં 2 દિવસ પહેલા જ મેં જોયું હતું. અમારા જ એક રિલેટિવ છે, એમના છે કુળદેવી. અત્યાર સુધી કુળદેવીમાં બહુ આસ્થા હતી, પણ હવે એક બીજા દેવી એને પકડ્યા છે. ત્યાંથી છે કે હાલીને માનતા કરે. હવે પોતાના કુળદેવીને છોડી અને બીજાએ કીધું છે કે ના ના, આ દેવી છે ને માનતા પૂરી કરે છે, બાધા પૂરી, તો ત્યાં ચાલીને જાય છે. અમારા રિલેટિવ છે. તો આ સ્વાર્થ છે. આ તો બિઝનેસ છે. શું છે? બિઝનેસ. હે હનુમાનજી મહારાજ, મારા લગ્ન થઈ જાય તો એક તેલનો ડબ્બો ચડાવીશ. હનુમાનજી કે હું બ્રહ્મચારી છું, તો મને તેલનો ડબ્બો ચડાવીશ. બાર્ગેનિંગ કરવા જાય. આપણે બધા મંદિરે શું જાય છે? બિઝનેસ કરવા જાય, બાર્ગેનિંગ કરવા જાય છે. અને એના ફળ આપે છે. દેવી દેવતાઓ છે શું કરે છે? ફળ જલ્દી આપે છે. શું કામ ફળ આપે છે? કારણ કે ભગવાને કીધેલું છે એટલી છે તમારા આશ્રય આવે ને, ફળ આપી દેજો. કારણ કે દેવી દેવતાઓ ફળ નહીં આપે તો માણસ શું થઈ જાય? નાસ્તિક થઈ જાય. અને નાસ્તિક થઈ જાય, પશુ જીવનમાં ગરકાવ થાય. એટલી જ ભગવાન કે ચાલો મારા પાસે ના આવે તો કઈ નહીં, દેવી દેવતાઓ પાસે તો જાય છે. એટલે ભગવાન, દેવી દેવતાઓ છે ભગવાનના અધિકારીઓ છે. જેમ જેમ ભગવદ્ ગીતા તમને સમજાશે ને તો તમને ખબર પડશે કે દેવી દેવતાઓનું શું સ્ટેટસ છે. બરાબર. તો હવે અહીંયા ભગવાન 13મા શ્લોકમાં કહે છે કે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ્સ તસ્યા કર્તારમ અપી મામ વિદ્ય અકર્તારમ અવ્યયમ. કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણની રચના કરી. કયા 4 વર્ણ? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બરાબર. કયા મુજબ કર્યા હતા ભગવાને? તો કે ગુણ કર્મ વિભાગસ્સ. આપણે કઈ રીતના લઈ લીધું? જન્મ. આપણે તો કર્મ તો ભૂલી જ ગયા, ખાલી જન્મ, ઓનલી જન્મ. બરાબર. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય. આવું છે? ભગવાન આવું કીધું છે? નહીં.
ભગવાને એવું નથી કીધું. ભગવાને એવું કીધું છે ગુણ કર્મ વિભાગ છે. બ્રાહ્મણના ગુણ હોય તો બ્રાહ્મણ, ક્ષત્રિયના ગુણ હોય ક્ષત્રિય, બરાબર ને? પણ આપણે ઊંધું લઈ લીધું. એટલે ઘણા બધા આ શ્લોક છે ભગવદ ગીતાનો લઈ અને ખાસ તો જે દલિતો હોય ને આ શ્લોક લઈને બરાબર ભગવાન ઉપર આક્ષેપ નાખે કે તમારા કૃષ્ણએ વર્ણ વ્યવસ્થા આપી છે, એના કારણે અમારે ભોગવવું પડે છે. બધા અમને શુદ્ર કે છે, બધા અમને દલિત કે છે. અરે ભાઈ, કૃષ્ણએ એવું નથી કીધું. ભગવાને એવી વર્ણ વ્યવસ્થા નથી આપી. ભગવાને આ જે વર્ણ વ્યવસ્થા આપી છે, પ્રગતિશીલ તબક્કો છે ભગવાન પાસે જવાનું. બ્રાહ્મણ કોને કહેવાય? તો કે જે પ્યોર સત્વગુણની અંદર સ્થિત હોય. ક્ષત્રિય કોને કહેવાય? જે રજોગુણમાં સ્થિત હોય. વૈશ્ય કોને કહેવાય? તો કે રજોગુણ અને તમોગુણની અંદર હોય. અને શુદ્ર કોને કહેવાય? જે પ્યોર તમોગુણમાં હોય, બરાબર? તો એ શુદ્ર છે. અને એ મુજબ તમારે તમારો બિઝનેસ પસંદ કરવાનો હતો. ભગવાને આ બિઝનેસ અને કર્મ જોબ માટે આપેલું હતું કે તમારું બાળક મોટું થાય, તમે જો એમાં બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ છે. બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ એટલે સેન્ટલી ક્વોલિટીઝ છે, બરાબર? ધારો કે પ્રચારક છે તો એને તમે ટીચર બનાવો, પ્રોફેસર બનાવી શકાય, ભગવાનના જ્ઞાનનો પ્રચારક બનાવી શકાય. પછી ક્ષત્રિય એટલે કે લીડર, એડમિનિસ્ટ્રેટિવ, બરાબર? ધારો કે એનામાં સારું નેતાગીરી છે અથવા તો એ કેવાય ફોર્સમાં જઈ શકે એમ છે, તો એને ક્ષત્રિય કહેવાય. આર્મી, બરાબર? વૈશ્ય, તમને એવું લાગે કે ના બાળક બિઝનેસમેન બને એમ છે તો એને બિઝનેસમેન બનાવો. પણ આપણે તો ના ફલાણાનો છોકરો ડોક્ટર છે ને મારો છોકરો ડોક્ટર જ બનવો જોઈએ. તો ભગવાન એ ના પાડે છે. ભગવાન એમ કે છે ગુણ કર્મ વિભાગ હશે. એનો છોકરો ભલે ડોક્ટર હોય, તમારા છોકરામાં ડોક્ટરના ગુણો આવે છે કે પછી એ બિઝનેસમેન બને એમ છે, તો એને બિઝનેસમેન બનાવવું. તો ભગવાન એ મુજબ આપણને કર્મ સિલેક્ટ કરવાની સલાહ આપે છે. ભગવાને કોઈ જાતિ વ્યવસ્થા બનાવી નથી. અને આ આપણે સમજી લઈએ તો આપને ખબર પડે શું? નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત કરતા નથી. ભગવાનને કોઈ ફળની આકાંક્ષા નથી. જે મનુષ્ય આ વિષયના સત્યને જાણે એ પણ ફળથી બંધન પામતો નથી. ઘણા બધા ખાસ તો વાત કરતા હોય. શું વાત કરતા હોય? કે ભાઈ ભગવાનને શ્રાપ લાગ્યો, બિચારા કૃષ્ણને ભોગવવું પડ્યું, રામને બિચારાને વનવાસ થયો, કૃષ્ણનો જેલમાં તો જન્મ થયો, બરાબર? રાધાજી સાથે લગ્ન ના થયા, આવી બધી વાતો. શ્રાપ લાગ્યો તો યાદવોનો બધાનો નાશ થઈ ગયો, ગાંધારીનો શ્રાપ હતો. અરે ભાઈ, ભગવાન કહે છે નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત કરી શકતું નથી. પાપ કર્મ પણ નહીં, પુણ્ય કર્મ પણ નહીં, કોઈ પણ નહીં. અને આ કોઈ જો જાણી જાય ને તો જે તે વ્યક્તિને કર્મોના ફળોનું બંધન ના થાય. બહુ મોટી વાત છે કર્મના ફળોના બંધનમાંથી બહાર નીકળવું. ખાલી આટલું જાણી લેવાનું છે, બરાબર ને? આગળ ભગવાન કહે છે કે કર્મની આટી ઘૂંટીને સમજવી બહુ મુશ્કેલ છે. આપણે ગઈકાલે ત્રીજા અધ્યાયમાં મેં તમને કર્મના પ્રકાર સમજાવ્યા હતા, બરાબર? હમણાં આ સેશન પતે એટલે હું પૂછું છું કે કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે, નિષ્કામ કર્મ શું છે. ક્યાંય સ્ક્રીનશોટ પાડ્યો હોય તો વાંચી લેજો, બરાબર? ભગવાન એમ કે છે કે આટી ઘૂંટી છે એને સમજવી બહુ મુશ્કેલ છે. કઈ રીતના મુશ્કેલ છે? તો કે તમારો ને મારો જન્મ અત્યારે જે કઈ જાતિ, ધર્મ, જે કઈ ફેમિલી, જે કઈ તમને અત્યારે સ્ટેટસ, પોસ્ટ, પોઝિશન પ્રાપ્ત થઈ છે, કયા કર્મના કારણે થઈ છે ખબર છે તમને? નથી ખબર. એ કોઈ દિવસ જાણી શકાતું નથી. પણ યસ, આગળનો જન્મ કઈ રીતના થશે એ આપણે કેલ્ક્યુલેટ કરી શકીશું. એટલે ભગવાન કહે છે કે બહુ આટી ઘૂંટી છે, જાણી શકાતું નથી. તો આની વચ્ચેનો શું તફાવત છે કર્મ, વિકર્મ અને અકર્મ વચ્ચે? હમણાં હું તમને પૂછું છું. હવે ભગવાન 34મા શ્લોકમાં કહે છે કે તદ્વિધિ પ્રણિપાતેને પરિપ્રશ્નેને સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શીન. ભગવાન અહીંયા દીક્ષા લેવાની વાત કરે છે, ગુરુના શરણે જવાની વાત કરે છે, કેવી રીતે જ્ઞાન મેળવવું એની સિસ્ટમની વાત કરે છે કે ભાઈ સદગુરુના શરણે જવાનું. સદગુરુના શરણે જઈને શું કરવાનું? ગુરુના શરણે જઈને, બરાબર? તો કે ભાઈ સત્યને જાણવાનો પ્રયાસ કરવાનો અને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવાના. કેવા પ્રશ્ન પૂછવાના ગુરુને? ગુરુ મહારાજ શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે તો કઈ રીતના પૈસા બહાર આવશે? એ ગુરુ મહારાજ ઘરવાળી છે રીસામણે જતી રહી છે, કઈ રીતના પાછી આવશે? કઈક બભૂતિ પડીકીમાં આપો, આવા પ્રશ્ન પૂછવાના નહીં. ગુરુ મહારાજને જઈને પ્રશ્ન પૂછવાના કે ખરેખર ગુરુ મહારાજ હું કોણ છું? ખરેખર હું કોણ છું? મારો જન્મ અહીંયા કયા હેતુથી થયો છે અને મારું ગંતવ્ય શું છે? મારે ક્યાં જવાનું છે? ખરેખર ભગવાન કોણ છે? આત્મા એટલે શું? પરમાત્મા એટલે શું? આ પ્રશ્ન આપણા હોવા જોઈએ, બરાબર? તો મોટા ભાગે બધા પ્રશ્ન કેવા હોય?
ભૌતિક પ્રશ્ન હોય, સાસ બહુના પ્રશ્ન હોય, બધા જતા હોય ગુરુ મહારાજને મળવા, બરાબર. અને પ્રશ્ન પૂછવાના અને પછી જવાબ આપી દે એટલે શું ભાગવાનું, જય હાલો સીતારામ બાપુ, જવાબ મળી ગયો એટલે હાલતા. ભગવાન કે નહીં, પરિપ્રશ્નેન સેવયા, સેવા કરવાની. જો ગુરુ મહારાજની સેવા કરવાનું ભગવાન કે છે, સેવા કરો. અને એ રીતના એ પ્રબુદ્ધ મહાત્માઓ તમને જ્ઞાનોપદેશ કરશે. ભગવાન કે છે કે એ એમના બરાબર ઓથોરાઇઝ ડીલર કહી શકાય ને. ગુરુ મહારાજો એ ભગવાનના ઓથોરાઇઝ ડીલર હોય, ત્યાંથી આપને ઓથોરાઇઝ જ્ઞાન પ્રાપ્ત થાય. તો એ તમને આપશે જ્ઞાન, કારણ કે એને સત્યનું દર્શન કરેલું છે. તો ગુરુ શિષ્ય પરંપરા ચોથા અધ્યાયમાં ખૂબ જ ભગવાન એના ઉપર ભાર આપે છે, પરંપરા ઉપર, બરાબર. હવે આપણને એમ થાય કે ભાઈ મેં તો બહુ બધા પાપ કર્મ કર્યા છે અને હવે આ ભગવદ્ ગીતાના લેવલ 1 ને 2 માં હું આવી ગયો. હવે કહેવાય કે તિલક કરવા માંડ્યો ને કંઠી, બધા જોશે તો મને શું કહેશે. અથવા તો આપણને એમ થાય કે હવે આ મારા માટે યોગ્ય છે. પછી એવું થાય કે 100 ચૂહે માર કે બિલ્લી અજગર નીકળી, આ તો એના જેવું લાગે છે. તો ભગવાન કે છે કાંઈ વાંધો નહીં, તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે. અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્ય પાપ કૃતમ સર્વે જ્ઞાન પ્લવે નેવ વૃજિન સંતરિષ્યતિ. કે તને પાપીમાં સૌથી મોટો પાપી ગણવામાં આવે ને તોય તું બેસી જા નૌકામાં, તોય તું આ નૌકામાં બેસી જા. કઈ? દિવ્ય જ્ઞાન વાળી નૌકામાં. તો બેસી જા અને તું દુઃખોના સાગરને પાર કરી જઈશ. જો આ નૌકા છે ને એમાં બધા ભક્તો બેસી ગયા છે, બે હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ બધા તરી જશે અને આપણા જેવો જો અહીંયા બધા ફસાઈ ગયા છે સંસાર સાગર ની અંદર. એટલે ભગવાન કહે છે તમે પાપી હોય ને તોય ભલે રહ્યા, ભગવદ્ ગીતાનું જ્ઞાન લો. આ એક સરસ પ્રસંગ છે. પ્રયાગ તીર્થમાં નારદજી એકવાર સ્નાન કરવા જતા હતા. સ્નાન કરીને બહાર નીકળે છે ને તો સસલું ગળાની આરપાર તીર, હરણ ગળાની આરપાર તીર જોવે છે. અધમુવા હાલતમાં એ બધા જીવને જોવે છે. કોણ? નારદજી જોવે છે. અને નારદજીને ખૂબ દયા આવે છે કે આ બધું શું છે, આવી રીતના કોણ મારે છે, અધમુવા કોણ કરે છે. નારદજી એ દિશામાં આગળ ચાલે છે ને તો ત્યાં એક કાળો એકદમ આમ કહેવાય ને અસુર રાક્ષસ, સાક્ષાત યમદૂત હોય ને એવો માણસ ઉભો હોય છે હાથમાં તીર લઈને અને બધાને મારતો હોય છે. નારદજી જોવે છે અને ઓલો ભાઈ પૂછે છે, સોરી નારદજી પૂછે તારું નામ શું? તો ઓલો ભાઈ કે મારું નામ મૃગારી. અને એ કે આવું શું કામ કરે છે, બધાને અધમુવા કરે છે? તો કે મારું નામ જ મૃગારી છે, કે મૃગ અરી, પશુઓનો શત્રુ એટલે મૃગારી. મને કે એમાં મજા આવે છે. નારદજી કે બરાબર છે, હું કઈક માગું? તો ઓલાને ખબર હતી કે આવ્યા છે તો કઈક આપી દે એટલે જલ્દી અહીંથી જાય એટલે આપણે આગળનો કાર્યક્રમ ચાલુ રાખે. આ કે બોલો ને શું જોઈએ છે તમારે? કે કઈ ઓલું ચામડું જોઈએ છે કે તમારે તપ કરવા નીચે બેસવા માટે? તો કે ના એ કે હું તું પેલા મને પ્રોમિસ કર કે હું તને જે કઈ કહું અથવા જે કઈ માગવું તું આપી. આ વાંધો નહીં, કે બોલો બોલો. એ કે શું? તો એ કે તું આ બધાને અધમુવા કરે છે ને એના કરતા તારે છે ને બધાને મારી નાખવા જોઈએ. તો કે કા? તો કે મને બહુ દયા આવે છે. શેની દયા આવે છે? તમને આ બધા પશુઓ પર દયા આવે છે? તો કે ના મને પશુઓ ઉપર તો આવે છે પણ મને તારા ઉપર જ દયા આવે છે. મારા ઉપર? કેમ મારા ઉપર દયા? તો કે જેવી રીતના તું આ બધાને અધમુવા કરે છે ને, ગળામાં તીર, જીભમાં તીર, સેમ સિચ્યુએશન કે આગળ આવશે ને એ તારા ગળામાં તીર મારશે, જીભમાં તીર મારશે, તારું મૃત્યુ થશે, ફરીથી જન્મ થશે, ફરીથી બીજા નંબર આવશે, ફરીથી તને ગળામાં તીર મારશે, પાછું તારું મૃત્યુ થશે, ફરીથી મારશે. તો કે આ સાયકલ તો બહુ લાંબી ચાલશે. અને આ સાંભળીને ઓલા ભાઈને રિયલાઇઝ થાય છે, બરાબર. તો કે હવે તમે કે પ્રોબ્લેમ કીધો છે, સોલ્યુશન એ તમે આપો. તો કે સોલ્યુશન એ જ છે કે આવી જે કઈ કમાણી, આ જે કઈ ભેગું કર્યું છે ને બધું છોડી દે ને ભગવાનના નામનો જપ કરવા માંડ. ભગવાનના નામનો જપ તો કરવું પણ એ કે મારી પત્ની બાળકોનું શું, ખાવાનું શું થશે? તો કે એ બધું થઈ જશે. કે મારા ઉપર વિશ્વાસ રાખ, ભગવાનનું નામનો જપ કર, એટલું ખાવાનું આવશે કે વધી પડશે. ચાલુ કર્યું, બધું છોડી દીધું અને એક ઝૂંપડી બનાવી, બરાબર, નદી કિનારે. ત્યાં બેસીને ભગવાનના નામનો જપ કરવા માટે ગામમાં બધાને ખબર પડી કોઈ સંત મહાત્મા આવ્યા છે તો બધા સીધું લઈને વેજીટેબલ્સ, ફ્રૂટ્સ બધું લઈને આવે છે. એટલું બધું આવે છે કે વધી પડે છે, બરાબર. તો પછી બીજાને આપવા જાય છે. ત્યારે એક દિવસ ફરીથી નારદ મુનિને એમ થાય છે કે હાલો પર્વત મુનિ આપણે જઈએ. નારદ મુનિ ને પર્વત મુનિ એ કે ઓલા મૃગારીને મળે, એમ બરાબર મળવા જાય. ત્યારે મૃગારી મળવા આવે છે. દૂરથી જયારે જોવે છે ને તો કૂદતો જાય છે. એક તો શું કામ? તો કે પગની નીચે કીડી મકોડા ખચરાય નહીં. અને ત્યાં જઈ અને મહારાજના પગમાં ત્યાં નીચે સાફ સફાઈ કરે છે. પેલા તો ઉત્તરીય વસ્ત્ર હોય ને એનાથી, અને પછી દંડવત કરે. મહારાજ પૂછે છે આવું કેમ?
તો કે હું દંડવત કરું ને કોઈ કીડી મકોડા મારા હાથ પગ નીચે કચરાઈ જાય મરી જાય તો? આ છે શુદ્ધતા, આ છે પવિત્રતા. ક્યારે આવે? ગુરુના શરણે જવાથી. ભગવાનનું ધામ પ્રાપ્ત થાય ગમે એટલા પાપી હોય તોય. પરંતુ હવે જે અજ્ઞાની હોય, જેનામાં શ્રદ્ધા નથી, એ પ્રમાણભૂત શાસ્ત્રમાં સંદેહ કરે. જે અજ્ઞાની છે, નાસ્તિક છે, એને ડાઉટ જ હોય હંમેશા. એ તો ડાઉટ હોય, ધારો કે શ્રદ્ધા નથી તો શું છે ભાઈ, શું વાંધો, શું શ્રદ્ધા નથી તો ભગવાન કે છે કે એ કોઈ દિવસ ભગવત ભાવના પામતા નથી. ખાલી ભગવત ભાવના પામતા નથી ના, એનું પતન પણ થાય છે. પતન થાય એટલે શું? પતન થાય એટલે કે વારંવાર અધમથી અધમ યોનિમાં જન્મ થાય, નીચલી યોનિમાં જતા જાય. બરાબર. અને સંશયગ્રસ્ત વ્યક્તિ માટે આ લોકમાં સુખ નથી ને પરલોકમાં સુખ નથી. ભગવાન કે છે જો શાસ્ત્રમાં શ્રદ્ધા ના હોવી એ એક અવગુણ છે, ભગવાન કે છે. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે એમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપી ને હે ભારત, તું યોગારૂઢ થઈને ઉભો થા અને યુદ્ધ કર. હવે ભગવાન અર્જુનને કે છે કે આ દિવ્ય જ્ઞાન મેં તને આપ્યું ને, બરાબર. હવે તારા મનની અંદર હૃદયમાં જે કઈ શંકાઓ છે, શંકાઓ બધી કાઢી નાખ ને ઉભો થા અને યુદ્ધ કર. ફરીથી યુદ્ધ કરવાના પોઈન્ટ ઉપર ભગવાન આવી ગયા. ભગવાને અર્જુનને કીધું ઉભો થા અને યુદ્ધ કર. હવે આવતીકાલે 5મા અધ્યાયમાં ફરીથી અર્જુનજીને જે કઈ ડાઉટ થશે એ પૂછશે ને આગળનો અધ્યાય ફરીથી ચાલશે. બરાબર. તો આજનું આજે દિવ્ય જ્ઞાન નામનો અધ્યાય અહીં સરસ મજાનું પૂર્ણ થાય. આપણને આ અધ્યાયમાંથી ખરેખર એટલું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય, આપને ખબર પડે કે હુ ઇઝ કૃષ્ણ, ખરેખર કૃષ્ણ કોણ છે, આપણે ખરેખર કોણ છે, આપને ખ્યાલ આવે. બરાબર જો સમજવાની કોશિશ કરીએ તો આ અધ્યાયની અંદર ખૂબ જ જાણવા સમજવા જેવું છે. તમે બધા ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે 7 મિનિટ લાગશે. આપણે એક માળા કરવાની છે. માળા પૂરી થઈ જાય પછી જેના પ્રશ્ન હોય એ પ્રશ્ન પૂછી શકશે. માળા કરવી માં સુમેરુ જે મણકો છે હું તમને બતાવી દઉં. આ જે છે આને બીડબેક કહેવાય. આ જે છે એને બીડબેક કહેવાય, સાદી ભાષામાં ગૌમુખી. આ માળા છે તુલસીની માળા, બરાબર. આમાં જે આ પેલો મણકો છે, મોટો મણકો છે, એને સુમેરુ મણકો કહેવાય. સુમેરુ મણકા ઉપર મંત્ર જાપ થાય નહીં. પેલો મણકો અને સુમેરુ મણકાની વચ્ચે અને આ રીતે માળા રાખવાની. જો પેલી આંગળી ઉપર માળા થાય નહીં, બીજી આંગળી ઉપર માળા રાખવાની, પછી અહીંયા અંગૂઠો. હવે અહીંયા બોલવાનું મંત્ર તમારી સ્ક્રીન ઉપર લખેલો છે એટલે મેં જે સ્ક્રીન શેર ચાલુ રાખી છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ, એ બોલવાનું. અને 108 જે પારા છે એના ઉપર આખો મંત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ બોલવાનું. તો આ રીતના આપણે બધા માળા કરશું. બરાબર. એક જ માળા કરવાની છે. તમે જે કઈ તમારું ચાલુ હોય, જૂના કઈ મંત્ર માળા ચાલુ, એ તમારે કન્ટિન્યુ રાખવાનું છે, કાંઈ બંધ કરવાનું નથી. ખાલી એક મારી તમને વિનંતી છે. હરે કૃષ્ણ. તમારું માઇક મ્યુટ કરી દેજો. હરે કૃષ્ણ. તો પછી આ રીતના એ જે બીડબેગ ની અંદર હાથ અને માળા અંદર જવા દેવાની, પછી અંદર માળા ફરવી જોઈએ. ના સમજાય તો આગળ પૂછજો. બરાબર. તો આપણે શરૂઆત કરીશું જપ કરવાની. અને જપના શું ફાયદા છે એ ધીમે ધીમે તમને પોતાને રિયલાઇઝ થશે. બરાબર. તો સ્લાઇડ અનશેર કરું છું અને આપણે બધા શરૂઆત કરીએ. ચલો. જય